તરીકે આપીશ અને અને પછી જિગ્નેશ પ્રભુ જે છે એ આજે પહેલો અધ્યાય શરૂઆત કરશે. બધાને વિનંતી છે કે જો ફાવતું હોય, જેને પણ ફાવે, પોતાના નામની પાછળ ગામનું નામ લખી દે. રાઈટ? હરે કૃષ્ણ. લાઈક રાજકોટ હોય તો મોરબી હોય તો રવિરાજ, બાજુમાં મોરબી. રાઈટ? એવી રીતે. સો દેટ એ રીતે પણ આપણે એકબીજાને, હવે તો તમારી સફર જે છે 3.5-4 મહિના સુધી ચાલશે. જિગ્નેશ પ્રભુ જે છે એ તમને 18 અધ્યાય બહુ જ ડિટેલમાં, એ વખતે તો કેવું હતું કે એક દિવસમાં એક અધ્યાય, હવે તો એક અઠવાડિયામાં એક અધ્યાય. એક અઠવાડિયામાં શું કામ કહીએ છીએ? લેક્ચર તો 2 જ દિવસ હોય, પણ 5 દિવસ તમને વાંચવા માટે મળે, એટલે તમે વાંચીને આવી શકો. હે ને? એટલે બહુ સરસ રીતે થશે. જસ્ટ વિલ સ્ટાર્ટ. જિગ્નેશ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. યસ યસ. ઓકે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તામ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ રઘુનાથાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીન બંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. આજે મહાશિવરાત્રીનો દિવસ છે, બહુ જ સરસ દિવસ છે કે જે દિવસે તમે બધા તમારા જીવનનો એક બહુ જ મહત્વનો કાર્ય કરવા જઈ રહ્યા છો. બહુ જ મહત્વનું કાર્ય એટલા માટે કે ભગવદ્ ગીતાને પહેલા તો આપણે આમ દૂરથી, જેને કહેવાય ને કે એકદમ ગ્લિમ્સમાં પેલા હાઇલાઇટ આવે મેચની, એવી રીતે જોઈ. હવે તમે હરે કૃષ્ણ પ્રભુ, તમે મ્યુટ છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ. યસ પ્રભુ. તમે બધાએ આ જીવનમાં નિર્ણય કર્યો છે એ હું તમને ખાતરી આપું છું કે ચોક્કસ બહુ જ મહત્વનું પુરવાર થશે. અને આજે મહાશિવરાત્રીનો દિવસ છે એટલે વધારે આશીર્વાદકારી છે. કે શા માટે આશીર્વાદકારી? શિવજીનો દિવસ છે. અને શિવજી કોણ છે? હું જસ્ટ 2 મિનિટ શોર્ટમાં એને આપણે, શિવજી મોટા વૈષ્ણવ ભક્ત હતા. વૈષ્ણવ ભક્ત હતા. એને એમને પરમ વૈષ્ણવ કહેવામાં આવે છે. પરમ વૈષ્ણવ. વૈષ્ણવા નામ યથા સંભો, એટલે બધા જ વૈષ્ણવો, બધા જ ભક્તોમાં સૌથી શ્રેષ્ઠ. બરાબર. બીજું, જે 12 મહાજન છે આપણે ભગવદ્ ગીતામાં, તમારું મ્યુટ રાખવાનું બધાએ. હરે કૃષ્ણ, મ્યુટ રાખજો. હા, ઓકે. 12 મહાજન છે, એમાંના એક શિવજી છે. બરાબર. એટલે 12 મેઇન ભક્તોમાં શિવજી છે. અને ભગવાનના ભક્તિના જે 4 સંપ્રદાય છે, એમાંનો એક સંપ્રદાય રુદ્ર સંપ્રદાય. બરાબર. જે વલ્લભ કુળમાં જે આવે છે, રુદ્ર સંપ્રદાય. એટલે શિવજી ટોપ મોસ્ટ ડિવોટી છે, જેને કહેવાય ને ઊંચામાં ઊંચા ભક્ત છે. આજે મહાશિવરાત્રીનો અનુપમ દિવસ. આપણે શિવજીના ચરણોમાં વંદન કરીએ. શિવજીની પાસેથી કેટલું બધું આપણને જાણવાનું, શીખવાનું મળે છે. સૌથી પહેલી ઇમ્પોર્ટન્ટ વાત, શિવજીનો જો મોટામાં મોટો ગુણ હોય તો શું છે ખબર છે? શિવજી અતૂટ રીતે ભગવાનના નામનો જપ કરે છે. અતૂટ રીતે 24 કલાક, એક મિનિટ, એક ક્ષણ. એટલે આપણે શિવજીને જ્યારે પણ મળીએ ને, તો આપણે શિવજી પાસે શું માંગવું જોઈએ કે પ્રભુ, મને તમારા જેમ જ ભગવાનના નામમાં, એમના જપમાં મને રસ આવે, મને સતત એમનું નામ લેવાની ઈચ્છા થાય, એવા આશીર્વાદ આપો. કારણ કે શિવજીનો આ પહેલો ગુણ તો મેં તમને કીધો કે એ હંમેશા ભગવાનનું નામ લે છે. બરાબર. એમને શંકર્ષણ સ્વરૂપ ભગવાનનું રામ નામ એમને ખૂબ પસંદ છે, એ હંમેશા લેતા હોય છે. બરાબર. પણ સેકન્ડ પોઈન્ટ, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ કે એ બહુ દયાળુ છે. એમની પાસે જે જાય, અને જે રાક્ષસ જાય, રાવણ જાય તો રાવણને માગ્યું આપી દીધું, ભસ્માસુર ગયો તો એને માગ્યું તો આપી દીધું. બરાબર. તો લોકો બધાની કામના પોતપોતાની લઈને જતા હોય છે એમની પાસે, કારણ કે એમના પત્ની છે દુર્ગા દેવી છે, આ ભૌતિક જગતના દુર્ગના દેવી છે. રાઈટ. એટલે એમને સત્તા છે. પેલો જેલર હોય, એને જેલમાં કંઈક આપવું હોય, કોઈ કેદીને સારું ખાવાનું આપવું હોય તો એને સત્તા છે. એવી રીતે એમને સત્તા છે. એટલે લોકો એમની પાસે જાય અને એમને આપી દે. પણ પ્રભુને ગમે, શિવજીને એ નથી. શિવજી એમ કે છે કે નહીં, મારી પાસે જો ખરેખર માગવું હોય ને, તો હું જે
જે આનંદ લઉં છું એ આનંદ, કે ભગવાનના નામનો આનંદ, એ માગો તમે. આપણે એમની પાસે એ માગવું જોઈએ, બરાબર ને? બીજી રીતે એમના દયાળુ હોવાના અનેક દાખલા છે. પહેલો એક દાખલો હતો જ્યારે ગંગાજીને ધરતી પર લાવવાના હતા આપણા બધાને પાવન કરવા માટે, તો ત્યારે પેલા ભગીરથજીએ શિવજી પાસે ગયા કે એનો વેગ કોઈ સહન નહીં કરી શકે, તો તમારી જટામાં એને સમાવી લ્યો. અને પછી શિવજીએ જટામાંથી લીધા ત્યારે ગંગાજી આ જમીન પર આવ્યા, રાઈટ? અને અદ્ભુત આપણને જેને કહેવાય કે આપણા પાપ ધોવાનું, એટલે એવું નહીં કે પાપ કરીને ત્યાં જવાનું, પણ જ્યારે પણ આપણે ડૂબકી મારીએ તો આપણે એમાંથી ફ્રી થઈ જઈએ છીએ, રાઈટ? તો એ એક ઇમ્પોર્ટન્ટ છે. બીજું એક વખતે એમને કઈ કર્યું, જ્યારે પેલું સમુદ્ર મંથન ચાલતું હતું ત્યારે એમાંથી હળાહળ વિષ નીકળ્યું, બરાબર? અને એ વિષ બીજું કોઈ ના લઈ શકત, અને શિવજીએ સ્વીકાર કર્યો. ભગવાને કીધું કે ભગવાનને હંમેશા એમના ભક્તને ગ્લોરીફાય કરવામાં બહુ આનંદ થતો હોય, એટલે કે ભક્તનું મહાત્મ્ય વધે એના માટે. તો શિવજી જે છે આગળ આવ્યા અને કેવું વિષ લીધું, એટલે કે કંઈક અંદર બી ના જવા દીધું અને બહાર બી ના જવા દીધું. બહાર જાત તો બધા મરી જાત, કોઈ જીવતા ના રહે, દેવો દાનવો મનુષ્યો કોઈ ના રહે, એમને ગળામાં ટકાઈ રાખ્યું, એટલે નીલકંઠ કહેવાયા. ખૂબ ભોળા છે. અને એમના દિવસે જે આપણે ચાલુ કરીએ છીએ ને, તો ચોક્કસ આપણે શ્રી કૃષ્ણજીની અનન્ય ભક્તિને એમના નામનો રસ ચોક્કસ પામી શકીએ અને ભગવદ્ ગીતાનું જ્ઞાન ચોક્કસ લઈ શકીએ. એટલે આજે આપણે એમને વંદન કરીને એમના આશીર્વાદ લઈએ કે આપણને આપણી જે ભગવદ્ ગીતાની યાત્રા છે એમાં ખૂબ શક્તિ આપે, સામર્થ્ય આપે. અને કેવું સામર્થ્ય આપે કે તમે એક દિવસ આવો. જો 18 દિવસમાં તો તમને ફિક્સ હતું કે 18 દિવસ જવાનું છે, હવે તો અઠવાડિયામાં 2 દિવસ એટલે યાદ રાખવું પડે. એટલે તમે બધાને વિનંતી છે કે ચોક્કસ યાદ રાખીને તમારે દર મંગળવાર બુધવાર સાંજે 8 વાગે તમારે કનેક્ટ થઈ જવાનું. તો તમે જુઓ કે આજે શિવજીનો જે આશીર્વાદ છે એની સાથે આપણે આગળ વધશું, ચોક્કસ ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવીને આપણે ભગવાનના શરણે પહોંચી શકશું, રાઈટ? સો એક નાનું પ્રેઝન્ટેશન છે, એનાથી શરૂઆત કરીશ અને એના પછી પ્રભુ મને કોહોસ્ટ બનાવજો. હો જિગ્નેશ પ્રભુ. હરે કૃષ્ણ. તમે કોસ્ટ છો પ્રભુ ઓલરેડી. ઓકે. સો મીનવાઇલ પ્રભુ, તમે થોડુંક ઇન્ટ્રોડક્શન લઈ લેશો, જે ખાસ કરીને બપોરે 4 વાગ્યાની ને સવારની 6 વાગ્યાની બેચમાં હોય. દેટ કેન યુ તમે એક વાત કરો. હું મીનવાઇલ આ પ્રેઝન્ટેશન જે છે એ ખોલી લઉં છું. મેં શરૂઆત કરી દીધી હતી ઇન્ટ્રોડક્શન થી. હું લઉં છું ફરીથી. જે નવા જોઈન થયા છે એમને હજી હું લઈ લઉં છું. યસ જી. ઓકે, થેન્ક યુ અતુલા માતાજી. હરે કૃષ્ણ. અતુલા માતાજી, એડવોકેટ સંગીતાજી આપણી સાથે જોડાઈ ગયા છે. થેન્ક યુ માતાજી. ભૂપેન્દ્ર પટેલજી, દીપક સથવારાજી, હરે કૃષ્ણ. દીપક પ્રભુ, તમારા બધાના મને રેગ્યુલર મેસેજ મળતા રહે છે કે તમે રેગ્યુલર જપ કરો છો, ભગવાનને ભોગ ધરો છો. આ બધું જોઈને મને ખૂબ આનંદ થાય કે ભગવદ ગીતાનું જ્ઞાન તમે બધા પ્રેક્ટિકલ લાઈફમાં ધીમે ધીમે ઉતારી રહ્યા છો અને ભગવાનના નામનું રેગ્યુલર જપ કરો છો. આ જાણવાથી મને ખૂબ આનંદ થાય. હરે કૃષ્ણ. જયેન્દ્ર પંચાલજી, વેલકમ જયેન્દ્રજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. હરે કૃષ્ણ. મીનાબેન રાવલ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ. તમે ફર્સ્ટ ટાઈમ લેવલ 2 કરો છો. લેવલ 1 તમે ઘણી વાર કર્યું છે, બરાબર? થેન્ક યુ. આપણી સાથે યાત્રીજી છે. હરે કૃષ્ણ. યાત્રીજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ ફોર જોઈનિંગ. લેવલ 1 સરસ મજાનું સક્સેસફુલ ફિનિશ કરી અને તમે ફરીથી જોડાઈ ગયા છો અમારી સાથે લેવલ 2 માં. રશ્મિ દેસાઈ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. તમારા પણ બધાના મેસેજ આવે છે. મહિપાલસિંહજી, હરે કૃષ્ણ. અધ્યારૂ પૂર્વીજી, હરે કૃષ્ણ. તમે બધા મારો પર્સનલ નંબર સેવ કરી લેજો. મને અપડેટ આપતા રહેજો. ભક્તિમય સેવામાં તમે આગળ વધો છો, કેવી રીતના આગળ વધો. તમને કઈ અડચણ લાગે તો તમે મને કોન્ટેક્ટ કરી શકો પર્સનલી. આપણે બધા સાથે મળીને આગળ વધીશું. હરે કૃષ્ણ. વેદાંતજી, જરીવાલા વેદાંતજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો મચ. હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ.
નીતુ માતાજી જોડાઈ ગયા છે આપણી સાથે, અને સોહિની ત્રિપાઠી માતાજી, આઈ થિંક સોહિની ભાવસાર માતાજી ને. હરે કૃષ્ણ. હા માત પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી, થેન્ક યુ સો મચ. યસ પ્રભુજી. હરે ઓકે, કૃષ્ણ. તો મારી સ્ક્રીન દેખાય છે પ્રભુજી? યસ પ્રભુજી, વિઝિબલ વિઝિબલ. ડે 0. તો શ્રીલા પ્રભુપાદ કી જય. નમો ઓમ જય. વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિને ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવીએ ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પ્રકાશ સ્વામિને ઇતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય પ્રેમ પ્રદાયને ગૌર કથા ધામદાય નગર ગ્રામ તારિણે. તો પુનઃ એકવાર બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ જે ડે 0 છે, શ્રદ્ધાવાન સેરેમની કહી શકો, જે છે એમાં તમારા બધાનું સ્વાગત કરું છું. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે કૃષ્ણ. શ્રી શ્રી રાધા ગોવિંદ ઇસ્કોન મંગલુરુના છે. અદ્ભુત એમના દર્શન કરીએ અને આશીર્વાદ માંગીએ આપણે કે આપણને આપણી આ યાત્રા છે એમાં એમના પૂરેપૂરા આશીર્વાદ પ્રાપ્ત થાય. સો આ લેવલ શું કામ કરવામાં આવ્યા છે ભગવદ્ ગીતામાં? તો પ્રભુપાદે બહુરૂપા કરીને એમના એક શિષ્ય હતા, એમને પત્ર લખ્યો હતો. એમાં લખ્યું છે કે મારા જે પુસ્તકો છે એમાં મેં કૃષ્ણ કોન્શિયસનેસનું જે જ્ઞાન છે, એની ફિલોસોફી છે, એને એકદમ ડિટેલમાં સમજાવી છે. તમે કાંઈ પણ ન સમજાય ને તો તમારે પેલા જે ક્લાસમાં આપણે આ પૂછ્યું અથવા તો અધરવાઇઝ પેલા વોટ્સએપ પર આમ તેમ એ કરવાની કઈ જરૂર નથી. પ્રભુપાદ કહે છે કે એને વારંવાર વાંચો. જેમ જેમ વાંચતા જશું ને એમ એમ એ જ્ઞાન છે ને એ આપણને જેને કહેવાય ને કે આમ પ્રગટ થશે. આ બધી વસ્તુઓ કેવી છે કે અગમ્ય છે, એટલે આપણે જેમ જેમ એને વધારે કોન્ટેક્ટમાં જઈએ ને એમ એમ વધારે પ્રગટ થાય. દાખલા તરીકે આપણને જો સમજો કે બોગદું હોય, ટ્રેન બોગદામાંથી જાય ને પછી બોગદું પૂરું થવાનું હોય, તમને થોડોક પ્રકાશ આવવાનો ચાલુ થાય. જેમ જેમ ટ્રેન આગળ જાય એમ એમ પ્રકાશ વધતો જાય, અને જેવો બહાર આવીએ એમ આખો પ્રકાશ બધું જ દેખાય આપણને આજુબાજુનું, રાઈટ? તો એવી રીતે આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, પ્રભુપાદ કે વારંવાર વાંચવાનું. જેમ જેમ વાંચતા જશું એમ એમ આપણને વધારે ને વધારે જ્ઞાન મળતું જશે, અને આપણી જે આધ્યાત્મિક આપણું જે જીવન છે એ વિકાસ પામશે. કારણ કે આપણે એને દબાઈ દીધું છે, બરાબર ને? તો આપણે એને વિકાસ પામવા માટે વારંવાર એને વાંચવાનું છે. તમે 18 દિવસમાં ક્વિકમાં સમજ્યા, હવે તમે એને ડિટેલમાં સમજશો, ઓટોમેટિકલી તમે એની વધારે નજીકમાં આવશો. બધાને ખૂબ જ અભિનંદન છે લેવલ 1 પૂરું કરવા માટે, અને લેવલ 2માં સ્વાગત છે. તો લેવલ 2માં આવવાની શું જરૂરિયાતો છે? જે હોય ને આપણે કોઈ પણ રાઈટ 10માની પરીક્ષા આપવી હોય તો કે ભાઈ 9મા ધોરણ સુધી પાસ હોવો જોઈએ, આટલા વર્ષ હોવો જોઈએ, વોટેવર XYZ. એવી રીતે અહીંયા આગળ શું છે પ્રી રિક્વિઝિટ? તો પહેલા એક માળા તમારે રેગ્યુલર કરવાની છે. એક માળાનું તમે વચન આપો એટલે તમે લેવલ 2માં આવી શકો, બરાબર? હરે કૃષ્ણ મહામંત્રની એક માળા રેગ્યુલર કરવાની. આ લેવલ 2માં આવવા માટેની આ જેને કહેવાય કે લાયકાત છે, જરૂરિયાત છે. લેવલ 1માં આપણે કમ્પલસરી નહોતું, છતાંય સાથે જિજ્ઞેશ પ્રભુ તમને કરાવતા જ હતા, બરાબર? અને આપણે કરતા જ હતા. પણ અહીંયા આગળ તો કમ્પલસરી એટલા માટે છે કે અમુક છે ને જ્ઞાન લેવા માટે પણ એની પાત્રતા બનાવવી પડે, રાઈટ ને? આપણે એક વાત થઈ હતી દાખલાની કે સિંહણનું દૂધ લેવું હોય તો સોનાનો કટોરો જોઈએ, એવી રીતે. એટલે આ હરે કૃષ્ણ મહામંત્રના જપ કરશું ને એટલે એનાથી આપણી પાત્રતા આવશે, આપણે આ જ્ઞાનને ગ્રહણ કરી શકીશું, સમજી શકીશું. બીજું કે 18 દિવસનો કોર્સ પૂરો કરીને એની ક્વિઝ પૂરી કરી હોય એ જ વ્યક્તિ આવી શકે. આ વખતે બહુ કમ્પલસરી રાખ્યું છે. થોડુંક પહેલા એવું હતું કે ક્વિઝ ના ભરી શક્યા હોય ને સંભાવ આવતા હતા, પણ હવે એવું નથી. હવે પ્રભુએ એકદમ ફિક્સ કરી દીધું. કારણ કે શું છે કે એક બેઝ બની જાય ને, બધી ક્વિઝ એટેન્ડ કરીને આવ્યા હોય એટલે થોડોક તો એનો પાયો તૈયાર હોય, બરાબર ને? હવે આપણે શું શીખવાનું છે? 18 દિવસમાં, 18 વીકમાં, 18 અઠવાડિયામાં 18 ચેપ્ટર. પહેલા એક દિવસમાં એક ચેપ્ટર, હવે એક અઠવાડિયામાં એક ચેપ્ટર. એટલે 5 દિવસ તમને વાંચવા મળે. તમે રોજ સમજો કે 20 પેજના ઘણા બધા ચેપ્ટર છે તો રોજ 4 પેજ વાંચો. સમજો 50 પેજના ચેપ્ટર હોય તો 5 દિવસમાં રોજ 10 પેજ વાંચવા પડે. પણ થોડું કરીને કેમ તમે વાંચતા જાઓ તો તમે જ્યારે શનિવારે આવો ને તો તમે થોડા પ્રિપેર્ડ હો. ઇવન ના વંચાયું હોય થોડું તો શનિ ને રવિની વચ્ચે પણ ટાઈમ છે, કારણ કે એક ચેપ્ટરના 2 ભાગ થશે, એક શનિવારે એક રવિવારે, બરાબર? પેલો ઇન્ટરવલ હોય ને એવી રીતે મૂવીમાં, તો એક ઇન્ટરવલ પછી બીજો ભાગ.
તો આ રીતે 18 અઠવાડિયામાં 18 ચેપ્ટર, 18 અઠવાડિયા એટલે એપ્રોક્સિમેટલી તમે ગણી લો કે 4.5 month જેવું થાય, 4.5 મહિના જેવું થાય, બરાબર ને? મંગળ અને બુધ પ્રભુ. હરે કૃષ્ણ. હા, સોરી, આઈ કરેક્ટ માય સેલ્ફ કે ભાઈ મંગળ ને બુધ છે, શનિ ને રવિ નથી આપણું. તો આ શું છે, પેલા 4-5 મહિનાથી ચાલે છે પેલું, એટલા માટે માઇન્ડમાં બેઠું. બટ મંગળ અને બુધ રાત્રે 8 વાગે. કેવી રીતે શીખશું આપણે? સૌથી પહેલું જે છે ને જરૂરિયાત એ પોતે અભ્યાસ કરવાની. એટલે તમે આવો તો એ જે અધ્યાય હોય એ અધ્યાય વાંચીને આવો તો એક ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? વાંચવાનું બહુ જ મહત્વ છે. પ્રભુપાદના પુસ્તકો જે છે એ પ્રભુપાદે એવું કીધું છે કે મેં નથી લખ્યા, પ્રભુપાદ પોતે વાંચતા હતા. કારણ કે મારા પુસ્તકો જે છે એવરી વર્ડ ઇઝ ડિક્ટેટેડ બાય કૃષ્ણ હિમસેલ્ફ, એવું કહેતો હતો ભગવદ્ ગીતા પ્રભુપાદ, કે ભગવદ્ ગીતાના દરેક શબ્દ છે ને એ કૃષ્ણજીએ પોતે લખાવેલો છે, એક શબ્દ. એટલે એમાં તો જેને કહેવાય ને કે શક્તિ છે. એટલે એને આમ ટચ કરીએ એટલે શક્તિ આવે આપણામાં. તો એ વાંચવાનું મહત્વ છે. બીજું, ક્લાસમાં હાજરીનું બહુ મહત્વ છે. એટલે રેગ્યુલર તમારે આવવાનું, એની એટેન્ડન્સ ઓટોમેટિકલી ઝૂમમાંથી લેવાય અને એને સાંભળવાનું ધ્યાનથી, બરાબર? તમને પ્રશ્ન હોય તો પ્રભુ છેલ્લે તમને પૂછે પ્રશ્ન જવાબ, કે વચ્ચે ક્યારેક પ્રભુ ચેક કરવા માટે પૂછે, ન કેવળ જ્ઞાન પણ તમારું પણ પાર્ટિસિપેશન વધારવા માટે પૂછે. એટલા માટે આ જરૂરી છે. અને હવે નામાનિષ્ઠા પ્રભુ જે છે એ નવું મોડેલ લાવી રહ્યા છે કે મેક્સિમમ ઇન્ટરેક્શન, કે જે ક્લાસરૂમની જે ટ્રેનિંગ હતી એને ટ્રાન્સફોર્મ કરી રહ્યા છે. ક્લાસરૂમ હોય તો 1 કલાક સુધી એક વ્યક્તિ બોલે અને બીજા બધા સાંભળે. આમાં થોડુંક જેને કહેવાય ને કે ઇમ્પ્રુવમેન્ટ ઓર ચેન્જ એવું છે કે એમાં વધારે ને વધારે તમારા લોકોનો એમાં ભાગીદારી થાય એવું કરવામાં આવશે. તો એ છે. એટલે પણ આ બધું કરતા પણ એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે જે આપણે ભક્તિના 9 પગથિયા છે એમાં શ્રવણમ પહેલું છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સાખ્ય નિવેદનમ, બરાબર? તો આ શ્રવણમ પહેલું અને સૌથી ઇમ્પોર્ટન્ટ પગથિયું છે ભક્તિ માર્ગમાં. એટલે જે કંઈ પણ પ્રભુ બોલે એક શબ્દને તમારે, જેને કહેવાય ને કે એક મોતી જેવા આપણને આવતા હોય ને એમ તમારે ઝીલી લેવાનો છે, બરાબર ને? કોઈ ઘણા બધા ભક્તોને મેં જોયું છે જે ખરેખર જોરદાર એડવાન્સ થઈ ગયા છે, જે ખરેખર નોલેજેબલ થઈ ગયા છે. એ લોકોની બહુ સરસ આદત નોટને પેન લઈને બેસે. તમે જુઓ, એવું નથી કે આપણી પાસે ભગવદ્ ગીતા નથી, આપણી પાસે ભગવદ્ ગીતા છે અને પ્રભુ એમાંથી કશું બહારનું બોલવાના નથી, પણ છતાંય તમે જો એ લઈને બેસશો ને તો એમાં શું થશે? આપણી આંખો, આપણું ચિત્ત અને આપણા હાથ, એમ કે છે 3 વસ્તુ જો સાથે લગાવો ને તમે તો વસ્તુ તમને ચોક્કસ યાદ રહી જાય. શું? હેડ, હાર્ટ અને હેન્ડ. આ યાદ રાખજો. કોઈ પણ ફિલ્ડમાં હેડ, હાર્ટ અને હેન્ડ એ તમે 3 સાથે લગાવો ને તો તમારી યાદ રાખવાની ચાન્સીસ જે છે એ બહુ વધી જાય છે. એટલે બને તો નોટ પેન લાઈન ટપકાવતા રહેવાનું, બરાબર? અને એસાઇનમેન્ટ, એકચ્યુઅલી જેવી રીતે લેવલ 1માં ક્વિઝ હતી MCQની, એવા લેવલ 2માં એસાઇનમેન્ટ્સ છે, બરાબર? એસાઇનમેન્ટ્સમાં કેવું છે? એસાઇનમેન્ટ્સમાં ક્વેશ્ચન હોય કે લાઈક પહેલા અધ્યાયનો પ્રશ્ન હોય, મને ખ્યાલ નથી, હું જસ્ટ જજ કરું છું, કે ત્યક્ત જીવિતાનો અર્થ સમજાવો. એટલે એમાં પાછું શ્લોક નંબર પણ લખ્યો હોય. એટલે તમારે શ્લોક નંબર પર જઈ અને પછી જોવાનું, ત્યાં આગળ તમને એનો પેલા શબ્દાર્થ હોય એમાં પણ સમજાવ્યું હોય, પછી નીચે ભાવાર્થ હોય ને એમાં પણ સમજાવ્યું હોય. તમે એ બંને વસ્તુ લખી શકો. અને તમે આવી રીતે બધા સમજો, પહેલા અધ્યાયમાં 3 પ્રશ્નો હોય કે 5 પ્રશ્નો હોય કે 7 હોય, મેક્સિમમ મને એવું લાગે છે કે 10 થી વધારે નથી, પણ 4 કે 5 જનરલી હોય છે. તો એ જ્યારે તમે સબમિટ કરો, જેવું તમે સબમિટ બટન દબાવો એટલે નીચે એક્ઝેક્ટ આન્સર જે હોય આવી જાય તમારા માટે. ગુજરાતીમાં ને ઇંગ્લિશમાં, આઈ થિંક બંનેમાં આવતો હોય છે. નવા જે આ પ્લેટફોર્મમાં આવ્યા એ પછી મારે જસ્ટ ચેક કરવાનું છે, બટ બંને આવી જાય એટલે તમને ખબર પડે કે સાચો આન્સર શું છે. અને લેવલ 1માં જેવી રીતે ક્વિઝનું માર્ક્સ આવતા હતા, આ નો ગ્રેડિંગ એક્સરસાઇઝ છે, નો ગ્રેડિંગ એસાઇનમેન્ટ છે. એટલે એમાં નંબર્સ નથી આવતા, 0 0 0 0 જ આવે તમારે, પણ તમને એક્ઝેક્ટ નીચે આન્સર મળી જાય એટલે તમે ટેલી કરી શકો, રાઈટ? અને કમ્પ્યુટરમાં એ સર્વરમાં સેવ થઈ જાય. સો ડેલી રેગ્યુલર જેવી રીતે 2 અધ્યાય પૂરા થાય, સમજો આજે ને કાલે, તો આવતી વખતે આવતા પહેલા તમારે તમને ચાન્સ છે કે તમે એસાઇનમેન્ટ પૂરી કરી નાખો, બરાબર? તો આ લેવલ 2 અને તમને બધાને ખૂબ ખૂબ મારા અભિનંદન છે. જિગ્નેશ પ્રભુ, તમે સંકલ્પ લેવડાવશો. હવે બધાને તો શું અનમ્યુટ કરીએ ને તો કહેવત થઈ જાય. એટલે જિગ્નેશ પ્રભુ સંકલ્પ બોલશે અને હું એમની પાછળ રિપીટ કરીશ, બરાબર? હું રિપીટ કરું એ સમયે તમારે તમારી જગ્યાએ જ્યાં છો ત્યાં તમારે આ સંકલ્પ રિપીટ કરવાનો છે, બરાબર? આનાથી શું થશે? એકચ્યુઅલી આપણે મનમાં એવી ભાવના રાખવાની છે કે ઇસ્કોન મંગલુરુના શ્રી રાધા ગોવિંદ જે છે એમની સમક્ષ હું ઊભો છું અથવા ઊભી છું, અને
હું આ સંકલ્પ લઈ રહ્યો છું, અને સંકલ્પ લેવાથી ભગવાન તમને શક્તિ આપે છે. સંકલ્પ લેવાથી બે ફાયદા થાય. એક તો તમારે કામ કરવાની શક્તિ આવે, અને બીજું કે તમારે જ્યારે પગલું આગળ વધવું હોય ને, કે સમજો 1 માળામાંથી 2 માળામાં, લેવલ 2 માંથી લેવલ 3 માં જવું હોય, તો આ બધું કરવામાં ભગવાનના આશીર્વાદ મળે છે તમને. બરાબર? તો ગુરુ, સાધુ અને શાસ્ત્ર ત્રણેયને યાદ કરવાના. આપણે શ્રીલા પ્રભુપાદને યાદ કરવાના, ભગવદ્ ગીતા ગ્રંથ જે છે એમને યાદ કરવાના, અને શ્રી રાધા ગોવિંદને યાદ કરવાના, અને શ્રી નામાનિષ્ઠા પ્રભુનો હૃદયપૂર્વક આભાર માનવાનો કે એમને આ સરસ વ્યવસ્થા કરી આપી. જુઓ, જિગ્નેશ પ્રભુને લઈ આવ્યા, તમને બધાને તમારા પોતપોતાના જગ્યાએથી લઈ આવ્યા એટલે તમે પોતાનો સમય અને કોન્સન્ટ્રેશન અહીંયા આપો છો, અને સરસ જેને કહેવાય કે વ્યવસ્થા એવી કરી આપી કે જ્ઞાન આપવા વાળા અને જ્ઞાન લેવા વાળા બંનેને એક જગ્યાએ લઈ આવ્યા, અને સરસ ગાઈડન્સ, માર્ગદર્શન મળતું રહે. દિન પ્રતિદિન નવા ને નવા સુધારા થતા રહે, એટલે આપણને આ બધો ફાયદો થતો હોય છે. બરાબર? તો બધા તૈયાર છો? બરાબર? તો પોતપોતાની જગ્યાએ સંકલ્પ લેવાનો છે. જિગ્નેશ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હા, ઓકે. તમે શ્રી બોલો. શ્રી યસ પ્રભુ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે બધા વંદન કરીએ. ભગવાનના મહાન ભક્તો, મહાન વૈષ્ણવો, શીલા પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ, નામનિષ્ઠા દાસ પ્રભુ, બધાને આપણે વંદન કરીએ, અને બધા પાસે આપણે કૃપાની યાચના કરીએ કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે બધા સમજી શકીએ, અને હું પણ તમને સમજાવી શકું. અને આ કરવા માટે એક આપણે સુંદર મજાનો સંકલ્પથી આપણે લેવલ 2 શરૂઆત કરીએ. તો તમે બધા હાથ જોડી અને મનમાં સુંદર મજાનો સંકલ્પ લેજો, ભગવાનને પ્રાર્થના કરજો. તો હું આવતા લેવલ 2 ના ક્લાસમાં રોજ એક હરે કૃષ્ણ મહામંત્રનો જપ રોજ કરીશ, એવો હું સંકલ્પ લઉં છું. હરે કૃષ્ણ. હું રોજે હરે કૃષ્ણ મહામંત્રની 1 માળા કરીશ. હું સંકલ્પ લઉં છું કે હું રેગ્યુલર ગીતાનો ક્લાસ એટેન્ડ કરીશ. હું સંકલ્પ લઉં છું કે હું રેગ્યુલર ભગવદ્ ગીતાનો ક્લાસ એટેન્ડ કરીશ. હું સંકલ્પ લઉં છું કે આ ક્લાસની અંદર એક્ટિવલી હું પાર્ટિસિપેન્ટ થઈશ અને ડિસ્કશનમાં પણ જોડાઈશ. હરે કૃષ્ણ. હું સંકલ્પ લઉં છું કે હું રેગ્યુલરલી ભગવદ્ ગીતાના લેવલ 2 ક્લાસમાં ભાગ લઈશ અને એક્ટિવલી ડિસ્કશનમાં જોડાઈશ. હું સંકલ્પ લઉં છું કે આપણા ચેટ બોક્સના અને વોટ્સએપના જે મેસેજિંગ, જે ઇથિક્સ છે, જે રૂલ્સ રેગ્યુલેશન છે, એને હું સ્ટ્રિક્ટલી ફોલો કરીશ. હું સંકલ્પ લઉં છું કે હું ચેટબોક્સ, ઝૂમ ચેટબોક્સના અને વોટ્સએપના ગ્રુપના મેસેજના જે એથિક્સ અને રૂલ્સ રેગ્યુલેશન છે એને હું ફોલો કરીશ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો થેન્ક યુ વેરી મચ. બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ કોર્સ જે છે કમ્પ્લીટલી ફ્રી છે, જેવી રીતે લેવલ 1 ફ્રી હતું. પણ કોઈ પણ સંસ્થા હોય કે કોઈ પણ કાર્ય હોય, એની જે કરોડરજ્જુ હોય એ શું હોય કે એનું જે નાણાં ખાતું હોય એ મજબૂત હોવું જોઈએ, રાઈટ? તો એવી રીતે આપણી આ જે ચાલી રહી છે મહાયજ્ઞ, એમાં તમને બધાને આહુતિ આપવા માટે હું પ્રાર્થના કરું છું. જે કોઈ પણ શક્તિમાં, અને જ્યારે પણ તમે દર મહિને કે જે રીતે બી તમે એમાં દાન આપવા માંગતા હો, તો આ જે છે લિંક એના ઉપર કરી શકો છો. અને પ્રભુને તમે જાણ કરજો, પ્રભુના થ્રુ એમને ફોટો ને જે બી હોય તમારું મોકલાવીને એ તમે એની જે રિસિપ્ટ ને એ બધું કલેક્ટ કરાવી લેજો. બરાબર? અધરવાઇઝ મંદિર તરફથી ડાયરેક્ટલી કોઈ મેસેજીસ મોકલવામાં આવતા નથી કે કોલ કરવામાં આવતા નથી કે તમે ડોનેશન આપો. એટલે આવા જે ફેક મેસેજીસ ને બધું આવતું હોય તો એને ઇગ્નોર કરજો અને રિપોર્ટ કરજો. એકચ્યુઅલી પ્રભુને રિપોર્ટ કરજો, જિગ્નેશ પ્રભુને, એ મને રિપોર્ટ કરશે. કારણ કે આ બધું શું છે કે આપણી ચળવળ જે છે વિશ્વવ્યાપી બની ગઈ છે. બરાબર? લાખો લોકો જોડાઈ રહ્યા છે. એટલે ઘણા લોકો એનો દુરુપયોગ કરવાના પ્રયત્નો કરતા હોય છે. તો એમાં તમે ગેરમાર્ગે દોરાતા નહીં. બરાબર? જે કંઈ પણ માહિતી જે છે આ તો બધી તમારી પાસે હશે કે એની વેબસાઇટ શું છે, ફેસબુક એકાઉન્ટ શું છે. તમે બધા યુટ્યુબમાં કનેક્ટ થઈ જાજો. બધા જ લેક્ચર છે લાઈવ કરવામાં આવશે અથવા સ્ટોર કરીને અપલોડ કરવામાં આવશે, તો તમને બધા લેક્ચર બી મળી જશે ત્યાં આગળ.
ઓકે, સો વિથ ધેટ વી સ્ટોપ. ખાલી 2 ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મારે કહેવાના છે. જિગ્નેશ પ્રભુ સાથે પણ વાત થઈ છે કે લેવલ 2માં જે કંઈ પણ અનુશાસન હોય, જે કંઈ પણ સિસ્ટમ હોય, એ લેવલ 2ના પાર્ટિસિપન્ટ દ્વારા જ આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ. એટલે પહેલું તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે છે એક સાધના ચાર્ટ છે. તો સાધના ચાર્ટ એક વસ્તુ એવી છે જે લેવલ 2માં નવી છે, જે લેવલ 1માં નહોતી. તો સાધના ચાર્ટ માટેનું એક પ્રેઝન્ટેશન છે જે હું પ્રભુને વિનંતી કરીશ કે પ્રભુ તમે કાલે લઈ લેજો, જિગ્નેશ પ્રભુ, કારણ કે આજે ઓલરેડી ઇટ ઇઝ કમિંગ ટુ 8:25. તમારે આજનું કવર કરવું પડશે, બરાબર ને? એટલે વી ડોન્ટ વોન્ટ ટુ બી બિહાઇન્ડ ધ શેડ્યુલ. અને કાલે એ તમને સાધના ચાર્ટ શું છે એ સમજાવશે. અને તમારામાંથી જ કોઈ એક જણાએ આગળ આવીને રિસ્પોન્સિબિલિટી લેવાની છે કે બધા લોકો જે છે એ દર અઠવાડિયે સાધના ચાર્ટ ભરવાનો હોય. શુક્રવારે આપણે સોમવાર રાખીશું. સોમવારે તમારે સાધના ચાર્ટ ભરીને આપવાનો. સાધના ચાર્ટ શું છે અને એનું શું મહત્વ જે છે એ બધું જ તમને પ્રભુ સમજાવશે. અને બીજી જવાબદારી છે કે લેવલ 1માં તો આપણે શું, તમે બધા નવા હતા એટલે જૂના ડીઓટીમાંથી કોઈ આવીને ભગવદ્ ગીતાના શ્લોક બોલી જતા હતા, શ્લોક અને એના ભાષાંતર. પણ લેવલ 2માં તો જે પાર્ટિસિપન્ટ હોય એ જ આવીને બોલે, બરાબર? અને લેવલ 1માં રોજ અલગ અલગ હતા, લેવલ 2માં એવું કાંઈ નથી રાખ્યું, બરાબર? એટલે એક જ વ્યક્તિને અમુક 2 વાર 3 વાર બી બોલવા હોય તો જ્યાં સુધી જે પ્રભુને કમ્યુનિકેટ કરીને એ પ્રમાણે તમારે કરવાનું છે. સો લેવલ 2માં પ્રભુને સપોર્ટ કરવાની બધી જ જવાબદારી તમારા બધાએ ઉપાડી લેવાની છે, બરાબર? એટલે ધીમે ધીમે જે કોઈ પણ એક્ટિવ રહેશે, જે કોઈ પણ રેગ્યુલર રહેશે, એ બધાને કોહોસ્ટ, કો એડમિન અને સાધના ચાર્ટની જવાબદારી, શ્લોકા વાંચવાનું, એ બધું પ્રભુ એલોકેટ કરશે. સાધના ચાર્ટ આખું જીવન પરિવર્તન કરનારો બહુ જ મહત્વનો ભાગ છે. અને જેને કહેવાય ને કે લાખો ભક્તો કે જે બી લેવલ 2માં આવ્યા છે એમને પોતે અનુભવ્યું છે. અને અમે બધા પોતે પર્સનલી એને ફોલો કરીએ છીએ, બરાબર? એટલે સાધના ચાર્ટ શું છે, એમાં શું શું મહત્વ છે, બધું જ પ્રભુ પ્લીઝ કવર ટુમોરો, બરાબર ને? ઓકે, સો ઓવર ટુ યુ. વાંચા કલ્પતરુ. ઓકે પ્રભુજી. જય વચે પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવ અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. જય. ઓકે પ્રભુ, થેન્ક યુ સો મચ. ઓકે, તો આજે આપણે ચેપ્ટર 1 સ્ટાર્ટ કરીશું અને સાધના ચાર્ટની ડિટેલ આપણે આવતીકાલે કવર કરીશું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. વેલકમ પુષ્પા માતાજી. થેન્ક યુ ફોર જોઈનિંગ. સ્લાઇડ શેર કરું છું. મારી સ્લાઇડ વિઝિબલ છે? રવિરાજજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ ભરતભાઈ પંડ્યા. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. રવિરાજ પંડ્યા ઇઝ ધેર? હરે કૃષ્ણ રવિરાજજી. પ્રભુજી વિઝિબલ હજી મારે નથી થઈ, કદાચ નેટવર્ક ઇશ્યુ હશે. થેન્ક યુ. મનદીપ પ્રભુ આવી ગયા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. અચ્છા, કયા આઈડી થી? ઓકે, યસ, થેન્ક યુ સો મચ પ્રભુજી. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. તમને કોહોસ્ટ બનાવું છું. થેન્ક યુ. સાધના ચાર્ટ નું આપણે આવતીકાલે જોઈ લેશું. શરૂઆત કરીએ. ખૂબ સુંદર મજાનું ચેપ્ટર છે પહેલું. જનરલી પહેલું ચેપ્ટર આપણે જોઈ ગયા હતા જયારે લેવલ 1 ભણતા હતા. તો પહેલા ચેપ્ટર ની અંદર એટલું બધું તત્વજ્ઞાન નથી. ભગવદ ગીતાની શરૂઆત આમ તો સેકન્ડ ચેપ્ટર થી થાય છે. પહેલા ચેપ્ટર ની અંદર મોસ્ટલી ઇન્ટ્રોડક્શન જેવું ચેપ્ટર છે અને ભગવાન એક સ્ટેજ તૈયાર કરે છે ભગવદ ગીતા બોલવા માટે. તો પહેલું ચેપ્ટર કુરુક્ષેત્રના યુદ્ધ ક્ષેત્રમાં સેનાઓનું નિરીક્ષણ. અમારી બધાની ખૂબ સુકૃતિઓ હોય, પ્રભુપાદજીના આશીર્વાદ હોય, ભગવાનના આશીર્વાદ હોય તો તમે લેવલ 2 ની અંદર રજીસ્ટર થઈ શકો અને આજે આ ક્લાસ તમે જોઈન કરી શકો. તો આપણા જે ક્લાસ છે એ બધા આપણે ભગવદ ગીતા યથારૂપ, ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ, જે ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ કી છે એમના ઉપદેશોના આધારે જે કઈ બુક્સ છે એને ફોલો કરી અને આપણે આ ક્લાસ લેતા હોઈએ છીએ. બધાને ખબર છે પ્રભુપાદજીનું ઇન્ટ્રોડક્શન આપણે લેવલ 1 માં લીધું, બરાબર? કે જેમને ઇસ્કોનની ચળવળ અમેરિકાથી, આમ તો પેલા ઇન્ડિયાથી શરૂઆત કરી હતી, લીગ ઓફ ડિવોટીઝની સ્થાપના કરીને. પછી એમના ગુરુજીના આદેશ પ્રમાણે ફોરેન કન્ટ્રી અમેરિકામાં જઈ અને સુંદર મજાની ચળવળની શરૂઆત કરે છે અને ધીમે ધીમે આખું વિશ્વવ્યાપી આંદોલન બની જાય છે. અત્યારે આખા વિશ્વની અંદર સૌથી વધારે ભગવદ ગીતા વેચાતી હોય, મતલબ વિતરણ થતી હોય અને વંચાતી હોય તો એ ભગવદ ગીતા છે. પ્રભુપાદજીના ભગવદ ગીતા પેલા પણ ભગવદ ગીતા હતી પણ ભક્તો નહોતા. પ્રભુપાદજીને ભગવદ ગીતા આવ્યા પછી ઘણા બધા ભગવદ ગીતા અને સમજી, તમને બધાને ખબર છે, તમારી બધા પાસે ભગવદ ગીતા ઓલરેડી હતી, બરાબર?
પણ તમે વાંચતા રીડ કરતા એટલે સમજાતી નહીં. બરાબર. હવે તમને બધી ભગવદ્ ગીતાના બધા શ્લોકો એક પછી એક ધીમે ધીમે ક્લિયર થાય છે. તો એ આપણા છેલ્લા પ્રભુપાદના આશીર્વાદ છે. તો ભગવદ્ ગીતા એ મૂળભૂત અને વ્યવહારુ ઉપદેશનું પુસ્તક છે. મૂળભૂત એટલા માટે કે ભગવાનના મુખેથી બોલાયેલી ભગવદ્ ગીતા છે. ઇનડાયરેક્ટ નથી, ભગવાનના મુખેથી નીકળેલી ડાયરેક્ટ જ્ઞાન છે. બરાબર. જેમ કે ગંગાજી છે એ ડાયરેક્ટલી એનું મૂળ સ્થાન ગંગોત્રી છે, ઉદ્ભવ સ્થાન ગંગોત્રી છે. તેમ ભગવદ્ ગીતા છે ભગવાનના મુખમાંથી બોલાયેલું જ્ઞાન છે. બીજું વ્યવહારુ છે. વ્યવહારુ એટલે કે પ્રેક્ટિકલ છે. આશરે 5,500 વર્ષ પહેલા બોલાયેલી ભગવદ્ ગીતા છે. પણ એવું નથી કે અત્યારે એ ભગવદ્ ગીતા આપણે પ્રેક્ટિકલ લાઈફમાં અને અત્યારના જીવન મુજબ આપણે એને એપ્લાય ના કરી શકીએ, અથવા તો એવું ના કહી શકાય કે અત્યારે ભગવદ્ ગીતા છે આઉટડેટેડ છે. હવે ત્યારે જે હતું એ અત્યારે એપ્લાય નથી થઈ શકતું, એવું પણ નથી. બરાબર. એવું પણ નથી કે ટેકનોલોજીનો ખૂબ વિકાસ થયો અત્યારે એ પ્રમાણે આઉટડેટ થઈ જાય. તમે બધા જો બધી વસ્તુના વર્ઝન હોય, ભૌતિક જ્ઞાન ઇવન, બરાબર, હું પોતે ડોક્ટર છું, અમારી સર્જરીની બુકો હોય તો વારંવાર અપડેટ થાય. થોડા વર્ષે નવી સર્જરી આવે, વરી અપડેટ થાય, થોડા વર્ષે નવી સર્જરી આવે, વરી અપડેટ થાય. જૂની સર્જરીઓ છે આઉટડેટેડ થતી જાય. બરાબર. અને બરાબર એવી રીતના આપણે બધા મોબાઈલ વાપરીએ છીએ, વારંવાર નવા વર્ઝન આવે. 8 થી 10 વર્ષ પહેલાના મોબાઈલ છે અત્યારે ચાલે જ નહીં. બરાબર. પણ ભગવદ્ ગીતામાં એવું નથી. ભગવદ્ ગીતા છે એ ત્યારે પણ એપ્લાય થતું હતું, અત્યારે પણ એપ્લાય થાય છે. અને વિવસ્વાનજીને 12 કરોડ વર્ષ પહેલા આપેલું હતું તો ત્યારે પણ સેમ ભગવદ્ ગીતાનું જ્ઞાન એપ્લાય થતું હતું. બરાબર. એટલે મોસ્ટ પ્રેક્ટિકલ, મોસ્ટ વ્યવહારુ નોલેજ છે. તો વ્યક્તિએ ઊંડાણમાં ભગવદ્ ગીતાનો અભ્યાસ કરવો જોઈએ, ડીપ નોલેજ લેવું જોઈએ. તમે બધા લેવલ 1 પાસ કરી, સક્સેસફુલી પસાર કરીને લેવલ 2 માં જોઈન થયા, મતલબ તમે બધા ઈચ્છા વ્યક્ત કરી છે કે ભગવદ્ ગીતા ઊંડાણથી અમારે સમજવી છે. બરાબર. કારણ કે ભગવદ્ ગીતા ઘણી વાર એક વાર વાંચવાથી ના સમજાય. ભગવદ્ ગીતા 7-8 વાર, ઘણાને 9 વાર 10 વાર વાંચવી પડે, સતત વાંચવી પડે. કારણ કે ભગવદ્ ગીતા એવી પુસ્તક છે, એવું જ્ઞાન છે, એવું દિવ્ય જ્ઞાન છે ભગવાનનું, કે જેટલી વાર વાંચો એટલે મુજબ પરિસ્થિતિ પ્રમાણે કંઈક નવા તમને સોલ્યુશન મળે. આપણા ભૌતિક જીવનના એક પણ પ્રશ્નો એવા નથી કે જેનું સમાધાન ભગવદ્ ગીતાની અંદર ના હોય. જરૂર છે ખાલી સમજવાની. ધીમે ધીમે જેમ જેમ ભગવદ્ ગીતા તમને સમજાતી જશે, બરાબર, પછી તમે જ્યારે વાંચશો, 5મી વાર, 6ઠી વાર, 7મી વાર, તમને દરેક વખતે એમાંથી કંઈક નવું મળશે. દરેક તમારા પ્રોબ્લેમનું સમાધાન એમાંથી મળશે. તો મારી તમને બધાને વિનંતી છે કે લેવલ 2 માં ખાસ ભગવદ્ ગીતા સાથે રાખવાની હંમેશા. કારણ કે આપણે 1 બાય 1 બધા શ્લોક કવર કરવાના છે. ભગવદ્ ગીતા સાથે રાખવી બહુ જરૂરી છે. અને રોજ 20 મિનિટ, એટલીસ્ટ 20 મિનિટ વાંચવાનો પ્રયત્ન કરજો. બરાબર. તો આપણી બાહ્ય પ્રવૃત્તિઓને સંચાલિત કરવામાં મદદ કરશે. બાહ્ય પ્રવૃત્તિઓ એટલે આપણે આ લાઈફ મેન્યુઅલ છે. ભગવદ્ ગીતા છે આપણે જોયું હતું, બધી વસ્તુનું લાઈફ મેન્યુઅલ હોય. તો ભગવાને આપણને મોકલા છે, આપણી સાથે કઈ ના મોકલ્યું એવું કેવી રીતના બની શકે. બરાબર. તો લાઈફ મેન્યુઅલ છે, કેવી રીતના આપણે આગળ વધવું, આપણા બધા પ્રોબ્લેમના સોલ્યુશનો ઓલરેડી ભગવાને એક સુંદર મજાનું આપણા માટે પત્ર મોકલી અને આપણે બધાને જ્ઞાનથી દોરવણી કરવા માટે સુંદર મજાનું જ્ઞાન આપણને આપે છે. પછી વ્યક્તિએ તત્વજ્ઞાનના પ્રવાહને સમજવો જોઈએ, અલગતામાં નહીં, સંકલિત એકમ સાથે બંધ બેસે એવી રીતના. અલગતામાં સંકલિત પ્રવાહ, એનો મતલબ એવો કે આપણે એવું ના સમજવું જોઈએ કે ભાઈ હું ઘરડો થઈશ અને મને પછી ટાઈમ મળે, બરાબર, ત્યારે હું શાંતિથી અલગથી હું ભગવદ્ ગીતા વાંચીશ ને અલગથી આધ્યાત્મિક જ્ઞાન લઈશ. એવું પોસિબલ નથી ને. આપણે એવું વિચારીએ કે ભાઈ હું એકદમ રિટાયરમેન્ટ થઈ જાઉં પછી મારે કઈ કામ નહીં હોય, પણ આપણને ખબર જ નથી કે સમય આવશે કે નહીં આવે. બરાબર. તો તત્વજ્ઞાનનો જે પ્રવાહ છે એને કન્ટિન્યુઅસ ફોલો કરવાનો છે, સતત ફોલો કરવાનો છે. કારણ કે મેક્સિમમ ભગવદ્ ગીતાના જ્ઞાનની જરૂર જો ભૌતિક જગતમાં આપણને અત્યારે છે, આધ્યાત્મિક જગતમાં તો આપણે છે જ, ભગવાન પાસે જવામાં તો આપણે છે જ, પણ ભૌતિક જગતના આપણા પ્રશ્નોનું સોલ્યુશન કરવા માટે ભગવદ્ ગીતાને સતત વાંચવું જોઈએ. આપણે એવું વિચારીએ કે મારી હજી ઉંમર બાકી છે, હજી ઘણું બધું જોવાનું છે, ફરવાનું છે, એવું વિચારીએ તો એવું નહીં. આપણે એના પ્રવાહને સમજવું જોઈએ અને અલગતામાં જવું જોઈએ. આપણે ક્વેશ્ચન આન્સર લાસ્ટમાં લઈશું. હરે કૃષ્ણ. મારો વોઇસ ક્લિયર છે ને મનદીપ પ્રભુ? થેન્ક યુ. તો આપણે જોયું હતું લેવલ 1 ની અંદર ગીતા મહાત્મય પહેલા જ દિવસે આપણે કવર કરીએ છીએ. તો શંકરાચાર્યજી પોતે કહે છે, ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ યહ પઠેત પ્રયત પુમાન વિષ્ણોપાદ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિતઃ. તો ભગવદ ગીતા શંકરાચાર્યજી પોતે કહે છે કે અમૃત નદી જેવું છે કે જે જ્ઞાનના કારણે તમે વિષ્ણુ ભગવાન શ્રી કૃષ્ણના
ચરણ કમળમાં પહોંચી શકો છો અને બધા ભય અને શોકમાંથી તમે મુક્ત થઈ શકો છો. ભગવદ્ ગીતા મહાભારતનો ઇતિહાસ જે ભીષ્મ પર્વ નામના ચેપ્ટર માંથી લીધેલું છે. બરાબર, ભગવાનનું જે જ્ઞાન છે એની અંદર આવે છે. અર્જુનજીનું યુદ્ધનો ઇનકાર થાય છે અને પછી ભગવાન છે એ દરેક જીવોના અસ્તિત્વ પ્રત્યેની કરુણાથી ભગવાન ગીતા બોલે છે. એવું નથી કે ભગવાન છે એને ખાલી અર્જુનજી પ્રત્યે કરુણા છે અને ખાલી અર્જુનજીને જ આ જ્ઞાન આપે છે, એવું નથી. પણ ભગવાન છે એ દરેક જીવોના ઉદ્ધાર માટે. આપણે આની પહેલા પણ વાત થઈ હતી કે ભગવાન આપણા પિતા છે. લેવલ 1 માં તમને બધાને ખબર પડી ગઈ, બરાબર. તો ભગવાન છે દરેક જીવોના અસ્તિત્વ પ્રત્યેની કરુણાથી ભગવાન છે એ ગીતા બોલે છે. કારણ કે બધા જીવો સંઘર્ષ કરી રહ્યા છે ને, આપણે જોયું હતું ને, પ્રકૃતિ સાથે આપણે બધા સંઘર્ષ કરીએ છીએ. હવે એક સુંદર મજાનો ચાર્ટ છે મહાભારતમાંથી લેવામાં આવેલો છે. થોડુંક આપણે બેકગ્રાઉન્ડ જોવા માટે આપણને થોડુંક ખ્યાલ આવે કે પૂરું પરિવાર કઈ રીતના છે. તો સૌપ્રથમ શાંતનુ, મહારાજા શાંતનુ અને ગંગા, બરાબર, એમના બેના પુત્ર એટલે ભીષ્મદેવ. આ આખી મોટી કહાની છે, મતલબ ઘટના છે. મહાભારત આપણે લઈએ તો ખ્યાલ આવે, બરાબર, કે શાંતનુ અને ગંગાજીના મેરેજ કેવી રીતના થાય. તો મહાઅભિષેક નામનો એક રાજા ખૂબ પુણ્ય કર્મ કરે અને પછી એમને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય, બરાબર. પછી એ બ્રહ્મલોકમાં એક વખત જાય છે વિઝિટ કરવા માટે. બ્રહ્મલોકમાં ત્યાં ગંગાજીને મળે છે અને ગંગાજી અને બે એક સામે સામે જોવે છે, બેને તો એટ્રેક્શન થાય છે, બરાબર. એકચ્યુઅલી ભગવાનની લીલા હોય છે, એટ્રેક્શન થાય છે. એટલે બ્રહ્માજી આ જોવે છે, એટલે બ્રહ્માજી બંનેને શ્રાપ આપે છે, જાઓ તમને તમારો બંનેનો જન્મ ભૌતિક જગતમાં થશે. એટલે ગંગાજી એ ભૌતિક જગતમાં અવતરિત થાય છે. અને સેમ શાંતનુ છે, એમના પેલા પિતાજી રાજા પ્રતિપા, એમને કોઈ પુત્ર નથી હોતા, એટલે એ ગંગાના કિનારે તપ કરતા હોય છે અને ગંગાજી એને જોવે છે, બરાબર. ગંગાજીને એમ થાય છે કે ભાઈ આ જ છે, બરાબર. તો એમના ખોળામાં બેસે છે જમણી બાજુએ. તો એ જે રાજા પ્રતિપા છે એવું કે છે કે ભાઈ આ જે જગ્યા છે એ મારા દીકરીની છે અથવા મારા દીકરાની વહુની છે, બરાબર. પછી રાજા પ્રતિપા એમને આશીર્વાદ આપે છે કે મારા દીકરા સાથે તમારા વિવાહ થશે. પ્રતિપા રાજાના પુત્ર એટલે શાંતનુ રાજા એક સમયે ગંગા નદીના કિનારે વિચરણ કરવા માટે આવે, ગંગાજીને જોવે અને બંનેને એકબીજા પ્રત્યે પ્રેમ થઈ જાય, પછી મેરેજ કરે. અને એ બંનેના પુત્ર, ગંગાજી ત્યાં કન્ડિશન મૂકે છે કે ભાઈ મારી એક શરત છે કે તમે મને ક્યારેય કંઈ કહેશો નહીં, હું જે કંઈ કરીશ તે મને કરવા દેવાનું છે, બરાબર. તો ગંગાજી અને શાંતનુના પુત્ર તરીકે ભીષ્મ આવે છે. ભીષ્મ એ 8માં વસુઓ છે. તમને બધાને ખબર છે 8 વસુઓ છે. 8 વસુઓમાં એમના જે એક પત્ની છે, એમને વશિષ્ઠ ઋષિની ગાય છે અતિ ગમી જાય છે અને એ ગાયને ચોરી કરવા માટે બધા વસુઓ આવે છે, બરાબર. સૌથી એમાં જે પ્રભાસ નામના વસ્તુ છે એ ગાયની ચોરી કરે છે અને બાકી બધા વસ્તુઓ એનો સાથ આપે છે, ગાયને ચોરી કરીને લઈ જાય છે. અને પછી વશિષ્ઠ ઋષિ છે એને શ્રાપ આપે છે કે તમારે બધાએ ભૌતિક જગતમાં જન્મવું પડશે, બધા વસ્તુઓ ભૌતિક જગતમાં આવવું પડશે. બધા એને આજીજીજી કરે છે કે કંઈક, બરાબર, ઓછું કરો પ્રભુ, ભૂલ થઈ ગઈ અમારે. તો પછી એમ કે છે કે ભાઈ જેને મેન જે ચોરી કરી છે એને વધારે જીવવું પડશે ભૌતિક જગતમાં, એટલે ભીષ્મદેવ 8માં વસુ, અને બાકી બધાનો જન્મ થતા મૃત્યુ થઈ જશે, તરત જતા રહેવાનું છે, બરાબર. તો એવી રીતના ગંગાજી અને શાંતનુના મેરેજ થાય તો 7 પુત્રો થાય. 7 વસુ આવે તો પેલો પુત્ર આવે, ગંગાજી લઈ અને ગંગાજી નદીમાં પધરાવી દે, મતલબ વહન કરી દે. એટલે શાંતનુ કઈ બોલતા નથી, કારણ કે બોલે તો ગંગાજી એવું કીધું કે હું જતી રહીશ, બરાબર. તો એવી રીતના બીજો, ત્રીજો, ચોથો, 5મો, 6ઠ્ઠો અને 7મો, 7ને પધરાવી દે. પછી 8મા ને જયારે જાય છે ગંગાજીમાં પધરાવા, ત્યારે શાંતનુ રોકે છે એટલે ગંગાજી એમ કે છે કે તમે તમારી શરતને તોડી નાખી છે, હું મારા પુત્રને લઈને જતી રહું છું. પછી એ જે 8મા પુત્ર છે ભીષ્મ, એમનું પેલા નામ હોય છે દેવવ્રત, એમને લઈને ગંગાજી જતા રહે છે, બરાબર. પછી શાંતનુ અને સત્યવતી, બરાબર. તો સત્યવતી એટલે મત્સ્ય કન્યા, બરાબર. મત્સ્ય કન્યા એક વખત શાંતનુ જાય છે જંગલમાં અને મત્સ્ય કન્યા સત્યવતીના પ્રેમમાં પડે છે અને ત્યારે ભીષ્મદેવ છે એમની સાથે હોય છે, કારણ કે એક વખતે ગંગાજી પાસે માગી લે છે કે હવે મારો પુત્ર તમે મને આપો. 32 વર્ષે દેવવ્રત છે આવે છે ફરીથી, બરાબર. અને પછી એમને બેને એટ્રેક્શન થાય શાંતનુ અને સત્યવતીને, બરાબર. તો ના પાડે છે સત્યવતીના પિતાજી, કારણ કે ઓલરેડી દેવવ્રત છે, મોટો પુત્ર છે, તો કે ભાઈ તમારા બેના મેરેજ થાય, કઈ પુત્ર આવે એમનું ફ્યુચર શું, બરાબર.
એટલે એના ઉપરથી ભીષ્મજીને ખબર પડે છે અને પછી વિનંતી કરવા જાય છે. ત્યાં એ મોટી પ્રતિજ્ઞા લે છે કે ભાઈ હું આજીવન બ્રહ્મચર્ય નું વહન કરીશ અને હું ક્યારેય કહેવાય કે ગાદી ઉપર નહીં બેસું. બરાબર, એટલે આ જે પ્રતિજ્ઞા લે છે એને ભીષ્મ પ્રતિજ્ઞા કહે છે. અને આનાથી એના પિતાજી પ્રસન્ન થાય અને એને ઈચ્છા મૃત્યુનું વરદાન આપે છે. પછી શાંતનુ સત્યવતીના મેરેજ થાય, લગ્ન થાય, એમને 2 સંતાનની પ્રાપ્તિ થાય. તમે જો નીચે લખો ચિત્રાંગદા અને વિચિત્ર વીર્ય. બરાબર, ચિત્રાંગદા છે બીમારીના કારણે તરત મૃત્યુ પામે. વિચિત્ર વીર્ય છે એકદમ કે મદિરા પાનમાં વ્યસ્ત હોય છે. બરાબર, તો એમના મેરેજ માટે ભીષ્મદેવ છે એ આક્રમણ કરી અને અંબા, અંબિકા અને અંબાલિકા આ ત્રણેયને જીતીને એમના માટે લાવે છે. એમાં અંબા છે વિરોધ કરે છે. બરાબર, કે ભાઈ તમે જ જીતીને લાવ્યા છો, તમે જ મારી અરે મેરેજ કરો. ભીષ્મને કહે છે. ભીષ્મ કે હું બ્રહ્મચર્ય છું. બરાબર, પછી પરશુરામ પાસે જાય છે. પરશુરામ ને ભીષ્મનું યુદ્ધ થાય છે. બરાબર, આ બધી ઘટનાઓ છે. તો પછી અંબિકા અને અંબાલિકા એમના વિચિત્ર વીર્ય મરી જાય છે, કોઈ પુત્ર થતા નથી. પછી નિયોગ નામની એક પદ્ધતિ હોય છે. બરાબર, અને વ્યાસદેવ છે સત્યવતી અને પરાશર ઋષિના પુત્ર છે. એ વ્યાસદેવ છે, સત્યવતી અને પરાશર એ શાંતનુ સાથેના લગ્ન પહેલાની ઘટના છે. પરાશર ઋષિ વ્યાસદેવ એટલે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર છે, શ્રીમદ ભાગવતમમાં લખેલું છે. તો વ્યાસદેવની નિયોગની પદ્ધતિથી અંબિકા અને અંબાલિકા એટલે વ્યાસદેવ અને અંબિકા બરાબર એમના પુત્ર ધૃતરાષ્ટ્ર અને વ્યાસદેવ અને અંબાલિકા એમના પુત્ર પાંડુ અને વ્યાસદેવ અને દાસીના પુત્ર વિદુર. આવી રીતના 3 પુત્રો ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર. ધૃતરાષ્ટ્રના લગ્ન ગાંધારી સાથે થાય અને 100 પુત્રો મુખ્ય દુર્યોધન અને દુશાસન અને 1 પુત્રી દુશાલા. એમના ભાઈ ગાંધારીના ભાઈ શકુની તમે બધા ઓળખો છો. બરાબર, પાંડુ ના લગ્ન થાય છે એક પહેલા કુંતી સાથે અને એમનાથી 3 સંતાનો યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન. માદ્રી સાથે પછી લગ્ન થાય 2 પુત્ર નકુલ અને સહદેવ. બધા દેવોના અંશ હોય છે, તમને બધાને ખબર છે. મહાભારતની સિરિયલ બધાએ જોઈ છે. બરાબર, દ્રૌપદી સાથે 5 પાંડવોના લગ્ન થાય. અર્જુનના સુભદ્રાજી એટલે ભગવાન શ્રી કૃષ્ણના બહેન બલરામજીના બહેન સાથે લગ્ન થાય અને એમને અભિમન્યુ નામનો સંતાન આવે. તમને બધાને ખબર છે. અભિમન્યુ અને ઉત્તરાજીના મેરેજ થાય અને એમના ગર્ભમાં પરીક્ષિત મહારાજ હોય છે. બરાબર, પરીક્ષિત મહારાજ કે જે આખી ભગવદ ગીતા આપણે અત્યારે સાંભળીએ છીએ. બરાબર, અને એમના પુત્ર જનેમ જયા. બરાબર, તો આ રીતના એક નાનો એવો ઇતિહાસ આપણે જોયો. તો બધાને થોડું કન્ફ્યુઝન આઈ થિંક ક્લિયર થવું જોઈએ. ઓકે, ભગવદ ગીતાનું વિભાજન આપણે પેલા જોઈ લીધું છે. પેલા 6 અધ્યાય છે કર્મયોગ છે, વચ્ચેના 6 છે ભક્તિ યોગ છે, છેલ્લા 6 જ્ઞાન યોગ છે. ભક્તિ યોગ છે એ મધ્યમાં કેમ રાખવામાં આવ્યું છે? તો ભક્તિ છે રહસ્ય છે. તમને બધાને ખબર છે, આપણે લેવલ 1 માં જોયું ભક્તિ છે ભગવાન ઇઝીલી આપતા નથી. બાકી ભૌતિક જે કઈ સુખ સગવડો જોઈએ ભગવાન આપે છે. એના માટે ઘણા બધા દેવી દેવતાઓને નિમણૂક કરેલી છે. પણ ભક્તિ માટે ભગવાનના શરણાગત થવું પડે અને ભક્તિ એ રહસ્ય છે, એટલું ઇઝીલી પ્રાપ્ત થતું નથી. ભક્તિ એ તમામ શાસ્ત્રોનો સાર છે. ભગવદ ગીતાના 15 શ્લોકમાં આપણે જોયું હતું ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો વેદાંત કૃત વેદવિત એવ ચ અહમ. કે સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય કાંઈ હોય તો ભગવાન કહે હું છું. વેદાંતનું સંકલન કરતા પણ હું છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું છું. એટલે ભગવદ ગીતા છે એ તમામ શાસ્ત્રોનો સાર છે. કર્મ અને જ્ઞાન યોગ ભક્તિ વિના અપૂર્ણ છે. તેથી ભક્તિ બંનેથી ઘેરાયેલી છે. તમે ગમે એટલું કર્મયોગ શીખી લો, ગમે એટલું જ્ઞાન યોગ 4 વેદો ભણી લો, શીખી લો, બરાબર 18 પુરાણો 108 ઉપનિષદો, પણ જો ભક્તિમય સેવામાં આગળ ના વધો તો એ બધું જ્ઞાન છે એડે જાય, વેસ્ટ છે. કઈ તમારી આધ્યાત્મિક ઉન્નતિ થતી નથી અને જન્મ મૃત્યુ જરા વ્યાધિના જંજાળમાં તમારે ફસાઈ રહેવું પડે. એટલે કર્મયોગ અને જ્ઞાન યોગ એ ભક્તિ વિના અપૂર્ણ છે. ભક્તિ બંનેથી ઘેરાયેલી છે. બરાબર, પ્રેક્ટિકલ લાઈફમાં તો આપણે ઘણી બધી ડિગ્રીઓ લઈ લઈએ પણ એ ડિગ્રીઓને એપ્લાય ના કરીએ. હું પોતે ડોક્ટર બની જાઉં પણ પછી પ્રેક્ટિસ ના કરું અથવા સર્જરી ના કરું તો એ જ્ઞાનનો કોઈ મતલબ નથી ને. સેમ ભગવદ ગીતા આપણે વાંચીએ સમજીએ પણ ભક્તિ આપણે પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારવી. એટલે સામાન્ય રીતે આપણે જ્યાં સુધી ઘનિષ્ઠ ના બનીએ ત્યાં સુધી આપણે કોઈ પણ બાબત ગુપ્ત રાખીએ. ઘનિષ્ઠ સંબંધ એટલે અહીંયા એક રિલેશનશિપની વાત થાય કે આપણા અને ભગવાન વચ્ચેનો જે સંબંધ છે એ કેવો સંબંધ, જોરદાર સ્ટ્રોંગ સંબંધ જો સ્થાપિત થાય તો ભક્તિ યોગ આવે. બરાબર, ભક્તિ યોગ એટલે પણ વચ્ચે રાખવામાં આવે. ઘણા બધા કર્મયોગના ચેપ્ટરો પૂરા થઈ જાય, મોટા ભાગના ઘણા બધા ખાલી જોવા માટે જ આવ્યા છે. બરાબર, કે પ્રભુજી કેવું શીખડાવે છે. અથવા ઘણાને કૃષ્ણ ભગવાનમાં વિશ્વાસ જ ના હોય, એમને ટાઈમ પાસ કરવા માટે લોગિન થયા હોય ને આવતા હોય. તે બધા જનરલી 6થો અધ્યાય 12મો અધ્યાય ભક્તિ યોગ આવે ને
મોસ્ટલી નીકળી જાય. આપણે જોયું હતું ને, તમે બધા લેવલ 1 માં હતા, પહેલા દિવસે 170 180 પાર્ટિસિપન્ટ હોય, 12મો અધ્યાય આવે જનરલી 100 જેવા થઈ જાય, ઓલમોસ્ટ 50%. એટલે ભક્તિ છે સિક્રેટ છે, કારણ કે આપણે બધા માયામાં છીએ, બરાબર. તો જ્યાં સુધી સાચો સંબંધ આપણો ભગવાન સાથે સ્થાપિત ના થાય ત્યાં સુધી ભક્તિ યોગ છે એ પ્રગટ ના થાય. કારણ કે આપણો દ્રઢ નિશ્ચય થવો જોઈએ કે નહીં, મારે ભગવાનને મેળવવા છે, મારો ભગવાન સાથે સંબંધ છે, બરાબર. તો આપણને ભક્તિ મળે, શરણાગત આપણે થઈએ એ મુજબ આપણને ભક્તિ મળે. એટલે આ બરાબર. અને આપણે ભૌતિક જગતમાં આપણા જે સિક્રેટ છે, આપણો ગમે એટલો મિત્ર સારો હોય, પણ જ્યાં સુધી બરાબર એકદમ આપણે જે સંબંધની અંદર ઘનિષ્ઠતા ના આવે, બરાબર, ત્યાં સુધી આપણે એને શેર નથી કરતા ને આપણું ગુપ્ત વસ્તુ તો ભગવાન પણ શેર ના કરે, બરાબર. સૌથી મહત્વપૂર્ણ મધ્યમાં રાખવામાં આવે. રાજા તેની સેના સાથે મુસાફરી કરે છે, હંમેશા મધ્યમાં હોય છે. આપણે જોયું હતું, બહુ સિમ્પલ છે. આપડા પીએમ આવે તો પીએમ ની ગાડી વચ્ચે હોય, બરાબર, આગળ ને પાછળ બધા ઓફિસરો હોય, તો ભક્તિ યોગને સુરક્ષિત રાખવામાં આવે છે. શિલા પ્રભુપાદજીની ટિપ્પણીઓ છે મુખ્યત્વે આ 4 આચાર્યો ના જે ટિપ્પણી મુજબ આધારિત છે. તો સૌથી પહેલા શિલા બલદેવભૂષણ વિદ્યાભૂષણજીને આપણે નમસ્કાર કરીએ. શિલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર, કે જેના કારણે આપણે મંગળા આરતી સવારમાં કરીએ છીએ, એમના દ્વારા લખેલી છે, સંસાર દાવા નલનીલ, બરાબર. પછી શ્રીધરા સ્વામી અને શ્રીપાદ રામાનુજાચાર્ય, આમને બધા ઓળખતા હશે. શ્રીપાદ રામાનુજાચાર્ય અત્યારે જે ભારતનો નકશો, બરાબર, આપણે જે જોઈએ છીએ એ સમયે શ્રીપાદ રામાનુજાચાર્ય મહાભારતની અંદર 2 શ્લોક આવે છે, બરાબર. અને એમાં કે છે કે ભાઈ પૃથ્વી છે એ આપણે જે રીતના મિરરમાં આપણું પ્રતિબિંબ જોઈએ, સેમ પૃથ્વી છે ચંદ્ર ઉપરથી એવી રીતના દેખાય કે 2 પીપળાના પાન હોય અને એક સસલું હોય, બરાબર. તો આવું પેલા તો બધા સાંભળી અને વૈજ્ઞાનિકો છે એ આપણી મજાક ઉડાવે. રામાનુજાચાર્ય છે એને જ ફોલો કરીને સુંદર મજાનું પેન્ટિંગ બનાવે, અને એને તમે ઉલટું કરો એટલે અત્યારનો જે આપણા પૃથ્વીનો નકશો છે, મેપ છે, બની જાય છે, બરાબર. તો આટલું આપણા જે ઋષિ મુનિઓ એડવાન્સ હતા. વિચાર કરો કે એ સમયે કોઈ સેટેલાઇટ નતા, ભાગવતમમાં ઉલ્લેખ છે ને કે એવા વિમાનો હતા કે એક ગ્રહ પરથી બીજા ગ્રહ ઉપર જાય. તો આ પણ એનો પુરાવો છે. નહીતર કેમ ખબર પડે પૃથ્વીનો મેપ એ સમયે, બરાબર. તો એ શ્રીપાદ રામાનુજાચાર્ય. ભગવદ ગીતામાં 700 શ્લોકનું વિભાજન કઈ રીતના કરવામાં આવે? ભગવાન શ્રી કૃષ્ણ 574 શ્લોકો બોલે, અર્જુનજી 84 બોલે, સંજયજી 41, અને એકમાત્ર શ્લોક છે એ ધૃતરાષ્ટ્ર બોલે છે, બરાબર. અધ્યાય પહેલો, એમાં આપણે 2 વિભાગ કરીશું. પહેલો વિભાગ 1 થી 27 શ્લોક, બીજો વિભાગ 28 થી 46 શ્લોક. આજે ઓલરેડી ઘણો બધો સમય ઇન્ટ્રોડક્શન એમાં ગયો છે, એટલે જેટલા શ્લોકો વિભાગ એમાંથી કવર થાય એટલા કરીશું. તમે પરમિટ કરશો તો આખો વિભાગ આપણે આજે એ ફિનિશ કરશું, જેવી તમે બધા મને અનુમતિ આપો એ મુજબ આપણે આગળ વધીશું, બરાબર. તો 1 થી 27 ખાલી પરિચય છે, યુદ્ધની તૈયારીઓ, સૈન્ય નિરીક્ષણ, વ્યૂહરચના કઈ રીતના થાય છે એ બધું જોવામાં આવે છે. 28 થી 46 જે આવતીકાલે લેશું, એમાં અર્જુનજીના યુદ્ધ ના કરવાના જે 5 કારણો છે એ. તો પેલો શ્લોક છે, હરે કૃષ્ણ. કોને આવડે છે? પેલો શ્લોક કંઠસ્થ થયો છે કોઈ કીધે? હરે કૃષ્ણ કોને? બધા હરે કૃષ્ણ. યસ, જય શ્રી સોની માતાજી, બોલો હરે કૃષ્ણ. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. હરી બોલ, ખૂબ સરસ માતાજી, થેન્ક યુ. ઉભો રે. તો હરે કૃષ્ણ. તો પેલો એક ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકાપાઈનો નિત્ય મામકા પાંડવા મામકા પાંડવા ચૈવ કિમ કુર્વત સંજય. થેન્ક યુ. ઓકે, તો ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે આ જે શ્લોક છે એ પેલો શ્લોક આપણે ધૃતરાષ્ટ્રજી એક જ શ્લોક બોલે છે આખા ભગવદ ગીતાની અંદર. પેલો એક જ શ્લોક એવો છે કે જે આ બોલે છે, અને આ એક શ્લોક છે 108 ઇમ્પોર્ટન્ટ શ્લોક માંથી આ એક જ શ્લોક પેલા ચેપ્ટર ની અંદર કંઠસ્થ કરવા યોગ્ય શ્લોક હોય તો એ આપણે આ છે, બરાબર. તો અનુવાદ: હે સંજય, તીર્થભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? શ્લોક પેલો, એની અંદર સંજય છે એ પ્રશ્ન પૂછે છે ભાઈ તેઓએ શું કર્યું? ધૃતરાષ્ટ્રને ભય છે. ધૃતરાષ્ટ્ર છે એ પ્રશ્ન પૂછે છે સંજય. તો ધૃતરાષ્ટ્રને ભય છે, ચિંતા છે, એના કારણો 2 છે. એક તો ધર્મક્ષેત્ર છે, બરાબર. ધર્મક્ષેત્ર શું કામ? આપણે એની પહેલા જોઈ ગયા હતા કે કુરુના જે સૌથી મહાન રાજાઓ, બરાબર, કુરુની અંદર સૌથી એક મહાન રાજા થઈ ગયા,
તપસ્વી રાજા થઈ ગયા. એમને પોતાનું શરીરનો ત્યાગ કરી અને ભગવાનને પ્રસન્ન કરેલા, અને ભગવાને ત્યારે વરદાન આપેલું કે આ ભૂમિ ઉપર જ્યારે પણ ધર્મનું કાર્ય થશે તો એ 100% સફળ થશે અને એને સ્વર્ગની પ્રાપ્તિ થશે. એટલે હવે ધૃતરાષ્ટ્રને ખબર છે કે મારા પુત્રો તો અધર્મીઓ છે, બરાબર. અને બીજું કારણ એ છે કે સામે ભગવાન શ્રી કૃષ્ણ છે, બરાબર. આ બે કારણો છે કે ધૃતરાષ્ટ્રને ચિંતા થાય છે કે ધર્મ ક્ષેત્ર છે, મારા પુત્રો બધા અધર્મીઓ છે, કપટીઓ છે. એટલે યુદ્ધના પરિણામ ઉપર જે પવિત્ર સ્થળનો પ્રભાવથી ધૃતરાષ્ટ્ર છે એ ભયભીત થાય છે, કારણ કે પાંડવો છે એ ન્યાયી છે, એમની તરફ કૃષ્ણ ભગવાન સ્વયં છે એટલે એનો પક્ષ વધારે મજબૂત છે. બીજું ભીષ્મ અને દ્રોણ છે એ એમને સોફ્ટ કોર્નર છે પાંડવો પ્રત્યે, એમને અધર્મ કરવો નથી, પણ એમની પ્રતિજ્ઞાના કારણે અને નિયત કર્મ, દ્રોણ છે પોતાનું કર્મ સમજે છે, ભીષ્મ છે પોતાની પ્રતિજ્ઞા, આ બે ના કારણે એને લડાઈ નથી કરવી છતાં પણ કરે છે. એટલે પણ થોડુંક ધૃતરાષ્ટ્રને ડાઉટ છે, બરાબર, ચિંતા છે, બરાબર. તો અહીંયા તમે પ્રભુપાદજીનો ભાવાર્થ તમે વાંચશો તો તમને ખ્યાલ આવશે કે ગુરુ શિષ્ય પરંપરા વિશે પ્રભુપાદજી આની અંદર પહેલા શ્લોકની અંદર કહે છે. પ્રભુપાદજી બીજું એ સમજાવે છે કે દરેક શાસ્ત્રોની અંદર જે કઈ જ્ઞાન છે બધું જ જ્ઞાન ભગવદ ગીતાની અંદર છે, બરાબર. અને જે વિજયની જે શંકા છે એમના વિશે પ્રભુપાદજી લખે છે. દિવ્ય દ્રષ્ટિ સંજયજીને આપે છે. તમને બધાને ખબર છે વેદ વ્યાસજી છે સંજયને દિવ્ય દ્રષ્ટિ આપે છે. હસ્તિનાપુર માં બેઠા બેઠા કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ ઉપર શું થાય છે એ બધું જ ત્યાંથી જોઈ શકે છે, બરાબર. તો અહીંયા ધૃતરાષ્ટ્ર છે એ જનરલી રાજા કેવો હોય, રાજા હંમેશા ઇમ્પાર્શિયલ હોવો જોઈએ, ભેદભાવ ના હોવો જોઈએ, એના જે કઈ ન્યાય છે એના નિર્ણયો છે બધા માટે સમાન હોવા જોઈએ. પણ ધૃતરાષ્ટ્ર છે એ અધર્મી છે, બધાને ખબર છે. પહેલેથી દુર્યોધન છે ભીમને વિષ આપી અને સમુદ્રમાં નાખે છતાં પણ એને દંડ મળતો નથી, એટલે અધર્મીઓનો સાથ આપે છે. એનું નામ જ ધૃત રાષ્ટ્ર, એટલે રાષ્ટ્રને કસીને પકડી રાખવું, બરાબર. સતત કહેવાય ને નાનપણથી જ ધૃતરાષ્ટ્ર છે એ સંપત્તિના મોહમાં અધર્મી છે, બરાબર. તો એક કોમન મેનને રિપ્રેઝેન્ટેટ કરે છે, ધર્મ ક્ષેત્ર અને કુરુક્ષેત્ર. સેમ વે અત્યારે પણ આપણે બધા આપણા મગજની અંદર આ બંને અવેલેબલ છે, બંને છે, ધર્મ ક્ષેત્ર છે અને કુરુક્ષેત્ર છે, બરાબર. તો શ્રીમદ ભગવદ ગીતા કેવી રીતના સમજવી આપણે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. બધાને એમ થાય કે ભગવદ ગીતા છે અર્જુનજી માટે છે, બરાબર, આપણા માટે છે નહીં. તો ભગવાન વારંવાર આપણે લેવલ 1 જોયું, ભગવાન વારંવાર અર્જુનજીને કહે છે કે ભાઈ 16મા અધ્યાયની અંદર ભગવાન કહે છે ને કે તારામાં તો દૈવી ગુણો છે એટલે તારે કઈ ચિંતા કરવાની જરૂર નથી, તું ઓલરેડી આ બધા ક્વોલિફિકેશન સાથે જન્મ્યો છે, ભગવાન કહે છે, બરાબર. તારામાં દૈવી ગુણો છે. તો ભગવાન દેવી અને આસુરી ગુણો બધાનું વર્ણન કરે છે, કોના માટે કરે છે? આપણા માટે કરે છે. ભગવાન અર્જુનને કહે છે કે તું ઈર્ષા નથી કરતો, તું મારો મિત્ર છે, તું મારો ભક્ત છે, વારંવાર કહે છે તું નિષ્પાપ છે. ભગવદ ગીતા કોના માટે છે? આપણા માટે છે. તો ભગવદ ગીતા આપણે અર્જુનજીની જેમ સમજવી જોઈએ, અહોભાવથી આપણે સમજવી જોઈએ. ધૃતરાષ્ટ્રની ભય અને ચિંતા ધર્મક્ષેત્ર અંગે આપણે જોયું, બરાબર. અને ધૃતરાષ્ટ્ર છે પાંડવોને કુરુથી અલગ પાડે છે. બાકી બધા જ એમના ભાઈના પુત્ર, એમના પુત્ર એક જ વંશ છે ને, છતાંય એ અલગ અલગ પાડે છે અને પાર્શિયાલિટી રાખે છે. આપણે જયારે લેવલ 1 માં હતા ત્યારે દૂધનું એક્ઝામ્પલ આપણે જોયું હતું. તો 3 વ્યક્તિઓ છે એ આ ભગવદ ગીતાનું જ્ઞાન સાંભળે છે, અર્જુનજી, સંજયજી અને ધૃતરાષ્ટ્રજી. અર્જુનજી સાંભળે છે, સંપૂર્ણ શરણાગત થાય છે. સંજયજી સાંભળે છે, એ પણ ભગવાનના ભક્ત છે, અને છેલ્લે સુંદર મજાનું કન્ક્લુઝિંગ આપે છે કે ભાઈ તમારો નાશ થવાનો છે, બરાબર, ધૃતરાષ્ટ્રને કહી દે છે, બરાબર. અને ધૃતરાષ્ટ્ર સાંભળે છે પણ કઈ સમજાતું નથી એને આખી ભગવદ ગીતામાં, બરાબર. તો બીજો શ્લોક છે, હે રાજા, પાંડુ પુત્રોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચન કહ્યા. એટલે હવે વ્યૂહરચના જોઈ અને દુર્યોધન છે એ કોનો સંપર્ક કરે છે? દ્રોણાચાર્યનો. અને સંબોધન કરે છે સંજય દુર્યોધનને રાજા તરીકે સંબોધવામાં આવે છે. શું કામ? કારણ કે ધૃતરાષ્ટ્ર છે એને ઓલરેડી પેલા શ્લોકથી ભય છે, એટલે થોડો એને ઉત્સાહ વધારો, પ્રોત્સાહિત કરવા માટે રાજા દુર્યોધન કે છે, બાકી દુર્યોધન ત્યારે રાજા હોતો નથી, બરાબર. બીજું, દુર્યોધન છે રાજા હોવા છતાં સલાહ, એટલે ભય જયારે થાય ત્યારે સેનાપતિનો સંપર્ક સાધે છે, બરાબર. કોનો સંપર્ક સાધે છે? દ્રોણનો, બરાબર. આપણે પણ જયારે ભય હોય ત્યારે આપણે ઘરના જે મુખ્ય વડીલ હોય એનો સંપર્ક કરીએ, પણ આપણો ભાવ જુદો છે અને દુર્યોધનનો ભાવ જુદો છે. આગળ હમણાં આપણે જોઈશું. ભય દુર્યોધન એનો છે કે એમની 11 અક્ષોની સેના સામે 7 અક્ષોની સેના ક્યાંથી આવી ગઈ,
પ્રભુપાદ ભાવાર્થમાં બહુ ક્લિયરલી કહે છે કે ધૃતરાષ્ટ્ર છે ને એ બંને રીતના અંધ છે. આધ્યાત્મિક રીતના તો અંધ છે, આંખથી તો અંધ છે જ, પણ આધ્યાત્મિક રીતે પણ અંધ છે. બરાબર. તો આ રીતે દુર્યોધન છે ખૂબ રાજનીતિજ્ઞ ડિપ્લોમેટિક પર્સન છે, એ આપણને અહીંથી ખ્યાલ આવે. પછી ત્રીજો શ્લોક છે, હે આચાર્ય, પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. હકીકતે આ શ્લોકની અંદર દુર્યોધન છે ને એ એમના ગુરુને મેણું મારે છે, ટોન્ટ મારે છે કે જોવો આ જ તમારો પુત્ર છે, તમે જ્ઞાન આપ્યું હતું ને, ધૃષ્ટદ્યુમ્ન ઓળખો છો ને આને, જો આ જ છે, અત્યારે જ આપણી સામે આ સેનાને લઈને આવ્યો. આના ઉપરથી દુર્યોધન છે મોટો રાજકારણી છે. બરાબર. જનરલી કેવું હોય કે આશીર્વાદ લેવા જોઈએ ને, યુદ્ધ પેલા એના ગુરુ છે તેને આશીર્વાદ લેવા જોઈએ, પણ એ શું કરે, ઉશ્કેરે છે, એ ભૂલ દર્શાવે છે. બરાબર. તો દુર્યોધન નિષ્ણાત રાજકારણી રાજનીતિજ્ઞ છે. ધૃષ્ટદ્યુમ્ન દ્રુપદનો પુત્ર છે એમ કહીને દ્રોણને ઉશ્કેરે છે. તો દ્રુપદ અને ગુરુ દ્રોણ બંને સાથે ગુરુકુળમાં હતા, ખૂબ સારા મિત્ર. એક એવો સમય આવે છે કે દ્રુપદના પ્રાણ મુશ્કેલીમાં પડે તો ગુરુ દ્રોણ બચાવે છે. એ સમયે દ્રુપદ છે એને વચન આપે છે કે મિત્ર, ભવિષ્યમાં ક્યારેય પણ કાંઈ પણ જરૂર પડે તો બિલકુલ ચિંતા નહીં કરતો, હું બેઠો છું. બરાબર. પછી બંનેના અભ્યાસ પૂરો થઈ જાય. બરાબર. પછી તો દ્રુપદ છે તો રાજકુમાર હોય છે, રાજા બને છે, અને ગુરુ દ્રોણની સ્થિતિ ખરાબ હોય છે, સામાન્ય સ્થિતિ હોય છે, બ્રાહ્મણ હોય છે, અધ્યયન કરાવે, બધાને પઠન કરાવે. બરાબર. એક સમય એવું થાય કે દ્રોણ, બરાબર, સામાન્ય બ્રાહ્મણ હોય છે, તો દ્રોણ છે એ એમના પુત્ર અશ્વત્થામા, એક સમય એવો આવે છે કે એટલી બધી એમની પરિસ્થિતિ ખરાબ હોય કે ઘણા બધા એને લોટનું પાણી મિક્સ કરી અને દૂધ છે આવું એમને પીવડાવી દે છે. એક સમય એવો આવે કે એને ચૂનાનું પાણી દૂધ છે એમ કહીને પીવડાવી દે છે. અને આ જોઈને ગુરુ દ્રોણને ખૂબ દુઃખ થાય છે કે ભાઈ મારી પાસે આટલું નથી કે હું મારા છોકરાને વ્યવસ્થિત રીતના ઉછેર કરી શકું. તો એ સમયે એને દ્રુપદ યાદ આવે છે કે મારો મિત્ર એને મને કીધું તું જયારે મુશ્કેલી પડે ત્યારે તું આવજે. ગુરુ દ્રોણ જાય છે દ્રુપદ પાસે, પણ દ્રુપદ તો અભિમાન, બરાબર, ખૂબ અભિમાન, સંપત્તિનો મોહ, ઐશ્વર્યનો એકદમ અભિમાન, બરાબર, સર ઉપર ઘમંડ હોય છે. એટલે કે છે કે ભાઈ મિત્રતા તો કેવાય કે સમાન લેવલ ના હોય ને એની વચ્ચે મિત્રતા થાય, ભાઈ તારી મારી મિત્રતા શું હોય એ બધું ભૂલી જવાનું કે ગુરુકુળ નું હોય. અને દ્રોણ ને ખૂબ દુઃખ થાય છે. બરાબર. પછી દ્રોણ છે એ હરે કૃષ્ણ, મ્યુટ રાખજો પ્લીઝ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. તો દ્રોણ છે નક્કી કરે છે કે આમનો ઘમંડ તો આપણે તોડવો જ છે. બરાબર. પછી ધીમે ધીમે જાય છે ભીષ્મદેવ પાસે, જાય છે અને કૌરવોને બંનેને ટ્રેનિંગ આપવાનું કે છે. એટલે કૌરવો પાંડવોને ટ્રેનિંગ આપે છે, પાંડવો અને કૌરવો. પછી ગુરુ દક્ષિણામાં માગે છે કે ભાઈ દ્રુપદને મારે શરણાગત કરાવો તમે. પેલા કૌરવો જાય છે અને બધા માર ખાય છે, દ્રુપદને ખૂબ મારે છે, બંદી બનાવી દે છે. પછી પાંડવો જાય છે. પાંડવોમાં અર્જુન એક જ કાફી હોય છે, પણ 5 પાંડવો થઈને ઓલા બધાને છોડાવે છે અને દ્રુપદને બંદી બનાવીને લાવે છે દ્રોણ પાસે. બરાબર. ગુરુ દ્રોણ એને ક્ષમા આપે છે. હવે ક્ષત્રિયો માટે બંદી બનાવ્યા પછી ક્ષમા આપવું એટલે એ તો મરવા કરતા ખરાબ વસ્તુ છે. બરાબર. એટલે ક્ષમા આપે છે, જવા દે કઈ વાંધો. બરાબર. પછી દ્રુપદ છે વિચારે છે કે ભાઈ હવે તો મારે મને આ રીતના બંદી બનાવીને ક્ષમા આપે, મારું આટલું મોટું અપમાન કરે છે, હવે તો હું આનો વધ કરીશ. એને પુત્ર હોતા નથી દ્રુપદને, યજ્ઞ કરે છે. યજ્ઞમાં પોતાના પાસે જનરલી પોતાની નિયતિમાં પુત્ર હોતો જ નથી, પણ બીજા તપસ્વીઓના બળે, બીજા ઋષિઓના બળે યજ્ઞ કરાવીને એમના તપના ફળ સ્વરૂપે ધૃષ્ટદ્યુમ્ન નામનો પુત્ર થાય. એની પેલા દ્રૌપદી આવે, તમને બધાને ખબર છે. બરાબર. યજ્ઞ પુત્રી દ્રૌપદી પછી આવે છે દ્રુપદ. બરાબર. સોરી, ધૃષ્ટદ્યુમ્ન. તો ધૃષ્ટદ્યુમ્ન છે, બરાબર, એ દ્રુપદનો પુત્ર. એમનો જન્મ જ દ્રોણને મારવા માટે થાય છે, છતાં દ્રોણ છે એ તો મહાન બ્રાહ્મણો એ સમયના બ્રાહ્મણો છે, જરાય કહેવાય કે ઓલા ભેદભાવ ના રાખે, જ્ઞાન જેને જોતું એને આપે. દ્રોણને ખબર છે કે આનો જન્મ જ મારા મૃત્યુ માટે થયો, છતાં એને ભણાવે, એને શસ્ત્ર સજ્જ કરે, ને બધું જ્ઞાન વિજ્ઞાન આપે છે એને. બરાબર. તો અહીંયા જે દુર્યોધન છે એને મેણું મારે, ટોન્ટ મારે છે. હવે એ સમયે તો તમે ભૂલ કરી હતી, પણ હવે તમે આગળ ઉદાર નહીં રહેતા. તમને પાંડવો પ્રત્યે પણ ખૂબ સ્નેહ છે, અમને ખબર છે, પણ હવે તમે એક ભૂલ કરી છે, આગળ ભૂલ નહીં કરતા. આપણે પોઈન્ટ વાંચીએ સ્લાઇડમાંથી. ધૃષ્ટદ્યુમ્નને દ્રોણાચાર્યએ તાલીમ આપી હતી. બરાબર. તાલીમનું પરિણામ એની ભૂલ દર્શાવે છે.
દૃષ્ટધુમ હંમેશા દ્રોણાચાર્યના શિષ્ય છે, તેથી ગુરુ હંમેશા નિષ્ણાત છે. તેવી જ રીતે પાંડવોને પણ દ્રોણાચાર્ય દ્વારા તાલીમ આપવામાં આવી હતી. લડાઈમાં ઉદાર ના રહેવું જોઈએ. સેમ બરાબર દ્રોણાચાર્યને કહે છે અને મેણું મારે છે. બરાબર, આગળ આ એનો સાર છે. બરાબર, જે આપણે અત્યારે શ્લોક જોયા કે નિષ્ણાત રાજકારણી, દ્રુપદનો પુત્ર ને અલગ પાડે છે. પછી અહીંયા એક ઘણા બધાના પ્રશ્ન હોય છે કે ભાઈ અક્ષોહિણી એટલે શું? તો આ એના માટે સ્લાઇડ છે. એકચ્યુઅલી ભક્તિમય સેવામાં આગળ વધવા માટે આ કઈ કામનું નથી આપણને, બરાબર, પણ મહાભારતના આદિ પર્વમાંથી લીધેલી સ્લાઇડ છે કે એક અક્ષોહિણી એટલે કેટલું? તો કે 21,870 રથ હોય, 21,870 હાથીઓ હોય, 65,610 ઘોડાઓ હોય અને 1,09,350 પગપાળા સૈનિકો હોય, તો એને કહેવાય અક્ષોહિણી, એક અક્ષોહિણી. પાંડવો પાસે 7 હતી, કૌરવો પાસે 11 હતી. સેનાપતિઓમાં પાંડવના સેનાપતિ દુષ્ટધુમ, કૌરવોના શરૂઆતમાં ભીષ્મ, પછી દ્રોણ, પછી કર્ણ, પછી શલ્ય અને છેલ્લે દુર્યોધન બદલાય છે, કારણ કે જેમ જેમ મૃત્યુ થતા જાય. બરાબર, જ્યાં સુધી ભીષ્મ અને દ્રોણ હોય ત્યાં સુધી કર્ણ યુદ્ધ કરવા આવતા જ નથી, કારણ કે એમને બેને બનતું હોતું નથી. પછી મહારથીઓની અંદર અર્જુનજી છે, આમાં ભીષ્મ છે, દ્રોણ છે, કર્ણ છે, અશ્વત્થામા, બધા મહારથીઓ છે. અતિરથીમાં યુધિષ્ઠિર, ભીમ, દુષ્ટધુમ, ઘટોત્કચ, સત્યકી, બરાબર, યુત્સુ, આની અંદર શલ્ય, સોમદત્ત, પુરુષોત્તમ આ બધા છે. તો ઘણાને પ્રશ્ન થાય કે મહારથી અતિરથી એટલે શું? તો એમાં પેલા અર્ધરથી આવે. અર્ધરથી એટલે કમજોર યોદ્ધા સાથે જે લડી શકે અને અર્ધરથી કહેવાય. પછી રથી, રથી એટલે સામે એક રથ સાથે લડી શકાય, એ રથી. અતિરથી એટલે કે 1,000 રથ સામે હોય તો એકલા હાથે બધાનો વિનાશ કરી નાખે, અતિરથી. અને મહારથી, મહારથી એટલે ગમે એટલા સામે આવે, બરાબર, બધાનો એક કહેવાય ને કે એક બધાને પૂરો પડી જાય, તો એને કહેવાય મહારથ. બરાબર, તો અહીંયા બધા શલ્ય છે એ નકુલ અને સહદેવના મામા છે, બરાબર, તમને બધાને ખ્યાલ છે. પછી એક અક્ષોહિણી જે સેના છે એનું પણ પેટા વિભાજન છે કે ભાઈ એક વિભાજન પેલું આપણે જોયું કે પાથી, તો પાથીમાં એક રથ હોય, એક હાથી હોય અને 3 સૈનિકો સાથે ઘોડાઓ હોય અને 5 પાયદળ હોય, અને એનો જે વડા હોય એને પાથીપાલ કહેવાય. તો આ એક જે યોજના થઈ, વિભાજન થયું, એને પાથી કહેવાય. તેમ નીચે સેના મુગમ છે, બરાબર, કુલમમ છે, ગન છે, વાહિની, તમે વાંચજો, આ વિડીયો તો શેર થશે જ, બરાબર. બહુ બધું એટલું કઈ ખાસ કામનું નથી, પણ કોઈ તમને પ્રશ્ન પૂછે તો તમે થોડો આન્સર આપી શકો એના માટે છે. ઓકે, તો હવે અહીંથી શરૂઆત થાય છે ચોથો, પાંચમો અને છઠ્ઠો શ્લોક. તો ચોથા શ્લોકની અંદર શું કહે છે કે અહીં આ સેનામાં ભીમ તથા અર્જુન જેવા અનેક વીર ધનુર્ધરો છે. દુર્યોધન છે એ ગુરુ દ્રોણને કહે છે ભીમ અને અર્જુન જેવા અનેક વીર ધનુર્ધરો છે, જેમ કે મહારથી યુધાન, વિરાટ અને દ્રુપદ. સૌથી પહેલા અહીંયા ભીમ અને અર્જુનનું જ નામ લેવામાં આવે. શું કામ ભાઈ દુર્યોધન છે ભીમનું નામ લે છે? કારણ કે એને ખબર છે કે મૃત્યુ થશે મારું કોઈના હાથે, તો એ ભીમના હાથે જ થવાનું છે, બીજા કોઈ મને મારી શકે એમ નથી. કારણ કે જરાસંઘનું જે મૃત્યુ એ ભીમે પોતાના આંખે નિહાળ્યું હતું કે જરાસંઘને જો ભીમ મારી નાખતો હોય ને તો આપણે તો ગયા, બરાબર. એટલે પેલા ભીમનું નામ દે. પછી અર્જુન, પર અર્જુનને તો એને ખબર જ છે કે ભાઈ તો મહારથી છે, એક હોય તો બધા માટે કાફી છે, એટલે પેલા એ 2 નું નામ લીધું, કારણ કે 2 થી ડરે છે, ભીમ અને અર્જુન. પછી બાકીના યુધાન, વિરાટ, દ્રુપદ, બરાબર, આ બધાનું નામ લે છે, બરાબર. કારણ કે અર્જુન છે એ દ્રુપદને પરાસ્ત કરવાની અંદર અર્જુનનો બહુ મહત્વનો ફાળો છે, અને ત્યારે દુર્યોધનને કહેવાય ને બંદી બનાવી લીધો હતો, તો દુર્યોધનને છોડાવવામાં અર્જુન છે મદદ કરે છે. હરે કૃષ્ણ, બધા છો ને? હરે કૃષ્ણ. તો આજે આપણે ઘણા બધા શ્લોક બાકી છે, તો આજે કવર કરવું છે કે આવતીકાલે કરશું? 9 વાગી ગયા છે. કન્ટિન્યુ પ્રભુજી. હરે કૃષ્ણ. બધા હેન્ડ રેસ કરશો, જે કન્ટિન્યુ કરવા માંગતા હોય હેન્ડ રેસ કરવો જોઈએ, તો થોડો ખ્યાલ આવે. થોડું યસ, ઘણા બધા હેન્ડ રેસ થાય છે સતત. થેન્ક યુ સો મચ. ટ્રાય કરીએ જેટલું આજે કવર થાય એટલું, બાકી આવતીકાલે લેશું. ઓકે, થેન્ક યુ સો મચ. કન્ટિન્યુ કરીએ. ઓકે, ફર્સ્ટ ડે છે એટલે થોડો તમારો ટાઈમ વધારે જશે, બરાબર. તો અહીંયા ભીમ અને અર્જુનનું શું કામ પેલા નામ લેવામાં આવે છે એનું અહીંયા આપણને કારણ જાણવું. પછી તદુપરાંત દૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, ઉજ્જિત, કુંતીભોજ અને શૈલ્ય જેવા મહાન શક્તિશાળી યોદ્ધાઓ પણ છે. પરાક્રમી યુધામન્યુ, અત્યંત શક્તિશાળી ઉત્તમોજા, સુભદ્રાજીના પુત્ર, દ્રૌપદીજીના પુત્રો, એ બધા મહારથીઓ હાજર છે, બરાબર. પછી આ શ્લોકનું પેલા આપણે જોઈ લઈએ તો 4 થી 6 શ્લોક. તો બાકીના જે ભીમ
અર્જુન, યુધાન, વિરાટ, રૂપ, દૃષ્ટિ, કિતાન આ બધા છે ને ભૌતિક લાભ માટે લડતા નથી. પાંડવો સાથે જેટલા છે કોઈ ભૌતિક લાભ માટે લડતા નથી, જયારે સામે બધા છે ભૌતિક કારણ છે એના માટે લડવાનું. બરાબર. આમાં યુયુધાન છે ને એ ભગવાન શ્રી કૃષ્ણ છે એમના આઈ થિંક સારથી છે યુયુધાન. બરાબર, યસ સારથી છે. બરાબર. તો પછી 7મા શ્લોકમાં શું કે છે? પરંતુ હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમારી જાણ માટે હું મારી સેનાના તે નાયકો વિશે કહું છું જેઓ મારી સેનાને ગૌરવણી આપવામાં વિશેષ યોગ્ય છે. પેલા ખૂબ મેણું મારી દે છે, પછી એને એમ થાય છે કે ભાઈ આ તો હવે આને મેં કહેવાય આનો ઉત્સાહ મેં તોડી નાખ્યો છે ગુરુ દ્રોણનો. બરાબર, હવે થોડુંક મારે સંભાળી લેવું પડશે. દુર્યોધનને એવું થાય છે, કારણ કે આ બધા સામેવાળાના સેનાના બધાને તો કહી દીધું ભાઈ એમાં તો બહુ મોટા મોટા મહારથી છે, ભીમ છે, અર્જુન છે, આ છે તે છે. હવે કે દ્રોણનો કોન્ફિડન્સ ડાઉન થાય તો એમ કે છે કે ભાઈ હવે લડવું બહુ અઘરું થઈ ગયું. કોન્ફિડન્સ તૂટે યુદ્ધ પેલા તો એ કે મારે જ અઘરું પડશે. એટલે પછી એ કે ડિપ્લોમેટિક કહેવાય ને, રાજનીતિ માણસ કહેવાય, બધાને આ રીતના સંભાળી લે, ચાપલુસી એક જાતની. પછી કે છે હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, હમણાં એને જ મેણા મારતો હતો અને હવે એમ કે છે કે બ્રાહ્મણ શ્રેષ્ઠ. બરાબર. તો 8મા શ્લોકમાં શું કે છે? મારી સેનામાં સ્વયં આપ, પેલા એનું નામ લે છે. કોનું? ગુરુ દ્રોણ. શું કામ? અહીંયા તો ચાપલુસી કરવાની છે ભાઈ. કોન્ફિડન્ટ વધારવો એ તો બરાબર છે, પણ સૌથી પેલા ચાપલુસી કરવાની છે. નકર ભીષ્મ છે એ ગુરુ દ્રોણ કરતા વધારે પાવરફુલ હતા. ભીષ્મ પરશુરામજી સાથે યુદ્ધ થાય, ભીષ્મજી જીતી જાય. તિમી નામની ફિશ હોય છે, તિમી એકદમ વિશાળકાય ફિશ હોય છે કે એક જ બાઇટ ની અંદર ઘણા બધાને ખાઈ જાય એવી મોટી ફિશ છે. ભીષ્મદેવ ગળામાં પહેરી લેતા. બરાબર, એટલે એનું એક નામ છે ભીષ્મદેવનું, તિમિંગલા. બરાબર, આવા ભીષ્મદેવ છે. છતાં અહીંયા તો પેલા દ્રોણ નું જ નામ લેવામાં આવે. બરાબર. અને બીજું મનમાં થોડુંક એને એવું પણ હોય છે કે ભાઈ બ્રાહ્મણ છે તો એનું પેલા નામ લઈએ, ક્ષત્રિય છે તો પછી નામ લઈએ, ચાપલુસી કરવી હોય ને. બરાબર, એટલા માટે. એટલે અહીંયા સ્વયં આપ, પછી ભીષ્મ નું નામ લે છે. ચલો ભીષ્મ ને ખોટું ના લાગે એટલે ભીષ્મ નું. હવે ભીષ્મ અને દ્રોણ નું નામ લઈ લે એટલે કર્ણ નું નામ ના લે એટલે કર્ણ ને ખોટું લાગે ને, કારણ કે એક તો એમને બનતું નથી ભીષ્મ સાથે કર્ણને. બરાબર, એટલે કે ભાઈ કર્ણ તમે પણ હાજર છો અહીંયા એટલે કર્ણ નું નામ લે છે. પછી કૃપાચાર્ય, તો કૃપાચાર્ય છે એ ગુરુ દ્રોણ ને કૃપાચાર્ય છે એ સાળો બને છે. બરાબર, જોડકી બેન એની સાથે પરણેલી. બરાબર, કૃપાચાર્ય બેન દ્રોણ સાથે, એટલે એમનું પણ નામ લઈ લે છે એટલે દ્રોણ ને સારું લાગે. પછી અશ્વત્થામા એ ગુરુ દ્રોણ ના પુત્ર છે, હમણાં આપણે જોયું. એટલે ભાઈ હું આખી ફૂલ ફેમિલી ગુરુ દ્રોણ તમારી કવર કરી લઉં છું. પેલા જે કઈ મેણું માર્યું છે એ મને માફ કરજો, તમે લડજો ભાઈ. હા, એટલે ફૂલ ફેમિલી ગુરુ દ્રોણ ને ખુશ કરવા માટે બધાને કવર કરે છે. પછી વિકર્ણ નું નામ લે છે કે વિકર્ણ પણ છે. વિકર્ણ એકમાત્ર એવો છે 100 પુત્રો માંથી કે જે દ્રૌપદી નું વસ્ત્રહરણ થતું હોય ત્યારે ઉભો થઈને વિરોધ કરે છે, નહીં ભાઈ આ ખોટું છે, આવું ના કરવું જોઈએ, આપણા માતા સમાન છે. દુર્યોધન એમ કે છે નીચે બેસી જા, મોટા બોલતા હોય તેને બોલવાનું તારે. બરાબર, તો વિકર્ણ એકમાત્ર એ છે વિરોધ કરનાર. એટલે એને હતું કે વિકર્ણ ને થોડોક પાંડવ પ્રત્યે સોફ્ટ કોર્નર છે કે આનું નામ લઈ લે, વળી ક્યાંક આ આપડી કહેવાય કે અહીંથી આપડી પાડી છોડીને સામેની જોઈન થઈ જશે. એટલે વિકર્ણ. પછી સોમદત્ત નો પુત્ર ભૂરિશ્રવા જેવા મહાપુરુષો છે તો યુદ્ધમાં હંમેશા વિજય રહ્યા છે. બરાબર, અનેક વીરો છે. હવે અહીંયા એક શ્લોક ની અંદર ત્યક્ત જીવિતા નામનો શબ્દ આવશે. હવે અત્યારે સુધી બધાને ચાપલુસી કરી લીધી, બધાને ખુશ કરી દીધા છે. બરાબર, બધાને ખુશ કરી દીધા, બધાની ચાપલુસી કરી લીધી, એટલે કોઈને એવું ના થાય કે મારું નામ નથી લીધું. બરાબર, હવે આગળ કે છે પેલા આપણે યસ 9મો શ્લોક કવર કરીએ. તો એવા અનેક વીરો પણ છે કે જેઓ મારા માટે પોતાનું જીવન ત્યજવા માટે તત્પર છે. ધર્મેશ પ્રભુ કહેતા હતા ને ત્યક્ત જીવિતા, એ આ શ્લોક ની અંદર છે. વાંચજો 9મો શ્લોક. ત્યક્ત જીવિતા. ત્યક્ત જીવિતા એટલે શું? નેગેટિવ પ્રિડિક્શન. આપણે કહીએ ને કે શુભ શુભ બોલ ભાઈ, આપણે ક્યાંક સારું કામ કરતા હોય કોઈ ખરાબ બોલે, આપણે કહેતા ભાઈ સારું બોલ ને યાર, સારા કામ કરીને ક્યાં તું આવો અત્યારે ખરાબ ખરાબ અશુભ બોલે છો. તો ત્યક્ત જીવિતા કે અનેક વીરો પણ છે કે જેઓ મારા માટે પોતાનું જીવન ત્યજવા માટે તત્પર છે. નક્કી જ કરી નાખ્યું ભાઈ આ બધે ત્યજવા છે, કારણ કે ખબર ને પોતે અધર્મ છે, મારી સાઈડમાં આવ્યા છે એટલે આ બધાનું તો પૂરું જ છે એમ. એટલે નેગેટિવ પ્રેડિક્શન. તેઓ વિવિધ પ્રકારના શસ્ત્રોથી સુસજ્જ છે. એટલે એમ કીધું ભાઈ મારી સાથે બહુ કહેવાય વીરો છે અને શસ્ત્રોથી સુસજ્જ છે. દ્રોણ કે છે ભલે શસ્ત્રોથી બધા સુસજ્જ છે, વાત સાચી, પણ કોઈને શસ્ત્ર ચલાવતા તો આવડે છે ને. કે હાઈ કે બધા યુદ્ધ વિદ્યામાં નિષ્ણાંત છે એ કે. બરાબર, કોણ કે છે? દુર્યોધન કે યુદ્ધ વિદ્યામાં નિષ્ણાંત છે.
સેમ 7 અને 9 શ્લોક, 4 થી 6 શ્લોકમાં આપણે જોયું કે સેનાના યોદ્ધાઓનું વર્ણન કરે છે, અને 7 થી 9 દુર્યોધન છે પોતાની સેનાનું વર્ણન કરે છે. દુર્યોધન મૂંઝવણમાં છે, ભીષ્મ અને દ્રોણ પ્રથમ પ્રતિનિધિત્વ કરશે, બરાબર. તો આપણે આ બધું જોઈ ગયા છે. બધા નામ આમાં છે. જો દ્રોણાચાર્ય, ભીષ્મ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, પિતામહ, બરાબર, જયદ્રથ, કૃતવર્મા, શલ્ય, બરાબર. તો આ બધા પોતાનું જીવન પાથરવા માટે, ત્યજવા માટે તૈયાર છે, બરાબર. તો આ થઈ ગયું ત્યક્ત જીવિતા. અર્જુનના યુદ્ધ જીતવાના કારણોની અંદર આવે છે ને ત્યક્ત જીવિતા, બરાબર. કારણ કે આ બધા ભૌતિક કારણ માટે આ બધા લડે છે, એટલે એનું પાસું છે એ નબળું છે. અને પાંડવો છે ભૌતિક કારણ માટે લડતા નથી, અને એમની સાથે ભગવાન છે એટલે એનું પાસું છે એ મજબૂત છે. પછી 10મો શ્લોક. 10મા શ્લોકમાં આગળ કે છે કે આપણું સૈન્ય બળ અમાપ છે. અહીંયા તુલનાત્મક અભ્યાસ કરવામાં આવે છે. ખાસ તો ભીષ્મ અને ભીમ વચ્ચેની તુલના થાય છે કે આપણું સૈન્ય બળ અમાપ છે, અને કારણ કે આપણે સૌ પિતામહ ભીષ્મ દ્વારા પૂર્ણપણે રક્ષાયેલા છે. કારણ કે પિતામહ ભીષ્મ છે એ ખૂબ અનુભવી છે અને ખબર છે. ત્યારે પાંડવોનું સૈન્ય બળ છે ભીમ દ્વારા સારી રીતે રક્ષાયેલું છે, પણ સીમિત છે. એમ કે ભીમને ભાઈ એટલો અનુભવ નથી, બરાબર. માટે સૈન્ય વ્યૂહમાં પોતપોતાના મોખરાના સ્થાનમાં હવે અહીંયા ફરીથી બધાને ખુશ કરવા માટે ડિપ્લોમેટિક, ચાપલુસી, રાજનીતિક સ્વભાવ કહેવાય ને, અત્યારના રાજનેતાઓ છે બધાને કેમ ખુશ રાખે, અહીંયા જાય તો સારું સારું બોલે, અહીંયા ખુશ કરે, ઓલી પાસે જાય ત્યાંય ખુશ કરે, બરાબર. તો સેમ અહીંયા આવું જ કરે છે કે હવે શું કે છે, માટે સૈન્ય વ્યૂહમાં પોતપોતાના મોખરાના સ્થાનો પર રહીને આપ સૌ પિતામહ ભીષ્મની પૂરેપૂરી સહાયતા અવશ્ય કરજો. હવે બાકીના નામ તો લઈ લીધા, પણ હવે જેના નામ નથી લીધા તો એને એમ થાય ને કે ભાઈ અમારું તો નામ ના લીધો, ભાઈ જેના નામ લીધા એનાથી તું યુદ્ધ કરી લે ભાઈ, અમે તો આ નીકળ્યા, અમે ભાગ્યા ભાઈ, તમે યુદ્ધ કરો ભાઈ, ઓલા બધાનું નામ લ્યો, અમારું નામ નહીં લેવાનું. એટલે બધાને હવે બધાને ઉદ્દેશ્ય ની કે છે કે તમે બધા ભીષ્મની તમે કહેવાય કે પૂરેપૂરી સહાયતા કરજો. અહીંયા ભીષ્મની સહાયતા કરજો એની કહેવાનું પાછળ કારણ એવું છે કે એવું માને છે કે ભીષ્મ છે વૃદ્ધ છે, બરાબર. અને બીજું થોડી ચાપલુસી કરવી છે, તમારા વગર છે ભીષ્મ કઈ કહેવાય કઈ નહીં કરી શકે, તમે બધા મહાન છો, તમે બધા ભીષ્મને સાચવી લેજો, બરાબર. કારણ કે ભીષ્મ છે એ યોદ્ધા તો છે, પણ એક બાજુ વ્યસ્ત હશે, પણ વૃદ્ધાવસ્થાના કારણે એને બીજી બાજુથી કોઈ એટેક કરે તો કદાચ એને ખ્યાલ ના હોય, તો તમે પાછળથી આજુબાજુથી એનું ધ્યાન રાખજો, બરાબર. તો આ 2 શ્લોક આપણે સ્લાઇડમાં જોઈ લઈએ. પેલા 10મો શ્લોક આપણે જોયો ને, યસ 10મો શ્લોક જોઈ લઈએ. તો અહીંયા તમે જુઓ તો પેલો પોઈન્ટ છે કે કહેવાય કે અપાર, અપૂરતું છે, બરાબર. આપણે જોયું એમનું, કારણ કે ભીષ્મ દ્વારા પાંડવોનું છે એ સુરક્ષિત છે, પણ ભીષ્મ સામે તુચ્છ છે. દુર્યોધન ને ભીમની હંમેશા ઈર્ષા હોય છે, કારણ કે ભીમ જ એને હરાવવામાં સક્ષમ હોય છે. 12મો શ્લોક. ત્યારે કુરુવંશના મહાપ્રતાપી વયોવૃદ્ધ વડીલ પિતામહ ભીષ્મ સિંહની ગર્જના જેવો ઘોષ કરનારો પોતાનો શંખ ફૂંકીને ઉચ્ચ સ્વરે શંખનાદ કરે છે, જેનાથી દુર્યોધનને બહુ વર્ષ થાય છે. દુર્યોધનને એમ થાય છે વાહ, બરાબર, જોમ આવી ગયું, સરસ શંખ વગાડ્યો. હકીકતે ભીષ્મદેવ એને નેગ્લેક્ટ કરવા માંગતા હતા, બહુ તું જા, આવે બધાને મને ખબર છે કે તું એ બધાની ચાપલુસી કરે છો, તને એવું લાગે કે મને કઈ ખબર નથી પડતી, મને બધી ખબર છે, તું મારી ચાપલુસી કરે છો, દ્રોણની ચાપલુસી કરે છો, અને બધાની ચાપલુસી તું કરે છો. એટલે ભીષ્મદેવ શંખ વગાડી દે છે. ઓલાને એમ થાય છે કે મારા માટે વગાડે છે. હકીકતે ભીષ્મદેવ છે ઇનડાયરેક્ટલી એને કહે છે કે બેટા શંખ છે ને એ ભગવાન નારાયણનું વાદ્ય છે. શંખ ચક્ર પદા, બરાબર, શંખ ચક્ર ગદા પદ્મ, આ 4 વસ્તુ ચતુર્ભુજ નારાયણના હાથમાં હોય છે. એટલે શંખનાદથી બહુ ક્લિયરલી કહી દે છે કે ભાઈ શંખનાદ થયો એ ભગવાન માટે છે, ભગવાન જેની સાઈડ હોય તો એનો જ વિજય થાય ને. અને બીજું શંખ છે એ બુદ્ધિ, ભગવાન છે જ્ઞાન આપે છે. કોને જ્ઞાન આપે છે? હરે કૃષ્ણ શંખ થી ભગવાન કોને જ્ઞાન આપે છે? લેવલ 1 માં આપણે જોયું હતું, ભગવાન શંખ અડાડે અને બધું જ્ઞાન આપી દે છે. હરે કૃષ્ણ, બોલો બોલો. લેવલ 1 આપણે સુંદર મજાનું ક્લિયર કરીએ છીએ. એન્ડ્રેસ કરો, ચલો. મારા ધ્રુવ. યસ મંદિર પ્રભુ, યસ મંદિર પ્રભુ, થેન્ક યુ. અતુલા માતાજી તમારો એન્ડ્રેસ છે, થેન્ક યુ. તો ધ્રુવને જ્ઞાન આપે છે ભગવાન, છે ધ્રુવ મહારાજને જ્ઞાન આપે છે. તો અહીંયા ઇનડાયરેક્ટલી ભીષ્મ છે કહેવા માંગે છે કે ભાઈ હું શંખ વગાડું, કદાચ તને બુદ્ધિ આવે કે સામે ઠાકોરજી છે, બરાબર, અને તો આપણે પૂરું જ છે, બરાબર. પછી આગળ, ત્યાર પછી શંખ, નગારા, તુરઈ તથા રણસિંગા સહસા એક સાથે વાગવા લાગ્યા, જેનો સંયુક્ત વાઘોષ બહુ ઘોંઘાટપૂર્ણ. તો સાયકોલોજીકલી બધાને પ્રિપેર કરવા પડે ને, આટલું મોટું યુદ્ધ થાય તો આ બધા વાદ્યો એ સમયે વાગતા, જોમ આવી જાય ને, બરાબર, ઉત્સાહ આવી જાય, બધાને ઉત્સાહ ભરવા માટે.
તો આ સ્લાઇડ ની અંદર જે કઈ પોઈન્ટ છે એ મેં તમને સમજાવ્યા એ જ બધા પોઈન્ટ છે, બરાબર. કે દુર્યોધન રાજદ્વારી છે, વિચારે છે કે સેનામાં એ લોકોને ખરાબ ના લાગે તેથી ભીષ્મનું સમર્થન કરવા માટે તમને બધાને વિનંતી કરે છે. હમણાં આપણે જોયું ભીષ્મ વૃદ્ધ છે તો સમર્થન રક્ષણની જરૂર છે, હકીકતે એને જરૂર નથી પણ ચાપલુસી ઓલાની કરવી છે એટલા માટે. દુર્યોધનને ભીષ્મ અને દ્રોણાચાર્યના સમર્થનનો વિશ્વાસ હતો. શું કામ વિશ્વાસ હતો? એને ખબર હતી કે ભીષ્મ અને દ્રોણ જે સમયે દ્રૌપદીનું વસ્ત્રહરણ થતું હતું ને ત્યારે એ લોકો શાંત મૌન બેઠા હતા, ત્યારે એને વિરોધ નહોતો કર્યો. તો આગળ પણ એ બંને તો કરવાના જ છે, એટલે આ એને આપણે કદાચ નીચા દેખાડશું ને તોય એ લોકો કરશે. એટલે બીજા બધાને કહે છે કે ભાઈ ભીષ્મ વૃદ્ધ થઈ ગયા છે, તમે એનું રક્ષણ કરજો, બરાબર. એટલે ઓલા બધાનો કહેવાય ઉત્સાહ વધી જાય. ભીષ્મ કરુણામાંથી બહાર નીકળે છે. દુર્યોધનને ખુશ કરવા માટે શંખ જોશથી ફૂકે છે. દુર્યોધનને હર્ષ આવે. હકીકતે ઇનડાયરેક્ટલી કહે છે કે સામે ઠાકોરજી છે, આપણે ગયા. દુર્યોધનની હાર નિશ્ચિત છે કારણ કે સામે ભગવાન શ્રી કૃષ્ણ ઠાકોરજી છે, બરાબર. પછી નીચે જે લીટી છે તોફાની અવાજ સાથે શંખ નગારા વાજિંત્ર, એ 13મો શ્લોક છે. રેડી? તો અહીંયા સુધી આપણે 13 શ્લોક ફિનિશ છે. હવે આપણે 14મો શ્લોક લઈએ. તો 14મા શ્લોકમાં બીજી બાજુ અર્થાત સામા પક્ષે શ્વેત અશ્વ જોડેલા વિશાળ રથમાં બિરાજમાન. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન પોતપોતાના દિવ્ય શંખ ફૂકે છે, બરાબર. તો જનરલી ભીષ્મની તુલનામાં અને સામે જે કૌરવો જે શંખ ફૂકે છે એની તુલનામાં અહીંયા દિવ્ય શંખ નામ આપવામાં આવે છે. આ શ્લોકની અંદર 3 વસ્તુ મહત્વની છે. 14મો શ્લોક આપણે આમાં જોવો તો 3 વસ્તુ મહત્વની. એક તો દિવ્ય શંખ, બીજું આ શ્લોકની અંદર તમે વાંચશો તો માધવ, ભગવાન માટે માધવ નામનો પ્રયોગ થાય છે, અને ત્રીજું રથ. તો શંખ છે એ કૃષ્ણ ભગવાનના અને અર્જુનના શંખ છે એ દિવ્ય શંખ છે, બરાબર. અને માધવ એટલે કે કૃષ્ણ ભગવાન છે એ ભાગ્યના દેવી લક્ષ્મીજીના પત્ની છે, લક્ષ્મીજીના પતિ છે. તો લક્ષ્મી દેવી છે એ ભાગ્યની દેવી કહેવાય. લક્ષ્મીજી ક્યારેય એકલા રહે નહીં, ક્યારેય પતિ વગર ના રહે. તો ભગવાન શ્રી કૃષ્ણ છે તો ઓબ્વિયસલી લક્ષ્મીજી સાથે હોવાના. લક્ષ્મીજી સાથે છે તો ભાગ્ય હંમેશા સાથે રહેવાનું. એટલે શ્રી, એટલે શ્રી અને વિજય બંને પાંડવો તરફ છે. બીજું રથ છે એ અગ્નિદેવે આપેલો છે, અને અગ્નિદેવે વરદાન આપેલું હતું કે ભાઈ ત્રણેય લોકની અંદર વિજય થશે, આ હું તને રથ આપું છું. એટલે વિજય છે એ નિશ્ચિત છે. પછી આગળ 15મો શ્લોકમાં ભગવાન કૃષ્ણએ 5 જન્ય નામનો શંખ ફૂક્યો. અર્જુન અને શંખના અતિ માનુષી કર્મ કરનાર ખાઉદરા ભીમ પોંડ્ર નામનો શંખ ફૂકે છે. અર્જુન છે, એકચ્યુઅલી આમાં થોડી ભૂલ છે. ભગવાન છે એ ભગવાન કૃષ્ણએ 5 જન્ય નામનો શંખ ફૂક્યો. અર્જુનજીએ દેવદત્ત નામનો શંખ ફૂક્યો. દેવદત્ત નામ નથી પ્રેમ થયું તો દેવદત્ત નામનો શંખ ફૂકે છે. અને બાકી અતિ માનુષી કર્મ કરનાર, એટલે અતિ માનુષી એટલે હિડમ જેવા રાક્ષસનો જેને વધ કરે એવા ભીમ, મહાબાહુ ભીમ, બરાબર. અને એ જ રીતના એટલું ખાઈ પણ શકતે ખાઉદરા, રૂકોદર ભીમ, પોંડ્રા, એ પોસ્ટ લખ્યું છે, પોંડ્ર નામનો પ્રચંડ શંખ ફૂકે છે. પછી 16 થી 18માં બાકીના જે યુધિષ્ઠિર છે એ યુધિષ્ઠિર પોતાનો અનંત વિજય નામનો શંખ ફૂકે. નકુળ અને સહદેવ સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ ફૂકે છે. મહાન ધનુર્ધર કાશીરાજ, શિખંડી, ધૃષ્ટધુમ, વિરાટ, સાત્યકી, દ્રૌપદ, એમના પુત્રો, દ્રૌપદીના પુત્રો, મહાબાહુ સુભદ્રાજીના પુત્રો, બરાબર. આ બધા પોતપોતાના શંખ ફૂકે છે. 18 સુધી 15 થી 18 જે શ્લોક છે એની અંદર શંખના નામ આવે છે, બરાબર. 14મા શ્લોકમાં આપણે જોયું કે જે શંખ છે એ દિવ્ય છે. માધવ ભગવાન કૃષ્ણ માટે પ્રયોગ થાય છે શબ્દનો, અને અગ્નિ દેવે આપેલો રથ છે. 14મા શ્લોકમાં જોયું. 15 થી 18માં બધાના ખાલી નામ આવે છે કે કોણ કયો કયો શંખ ફૂકે છે, બરાબર. તો તમે યાદ રાખી શકો કે ભગવાન કૃષ્ણનો પંચજન્ય, અર્જુનનો દેવદત્ત, ભીમનો પોંડ્ર, યુધિષ્ઠિરનો અનંત વિજય, નકુલનો સુઘોષ અને સહદેવનો મણિપુષ્પક. તો ભગવાન છે એ દરેક હૃદયના, દરેક જીવના હૃદયમાં બેઠા છે અને એની ઇન્દ્રિયોને દિશા આપે છે, બરાબર. જેવી જીવ ઈચ્છા કરે એવા. એટલે જીવો છે એ ભગવાનના અભિન્ન અંશો છે. એના પછી આપણે 19મો શ્લોક લઈશું, બરાબર. જનરલી જે ડિટેલ શંખનાદ આવે છે બધાના નામ સાથે જેવી ડિટેલિંગ આપણે જોયું એવું ડિટેલ વર્ણન કૌરવો તરફથી નથી આવતું, કારણ કે એના શંખ દિવ્ય શંખ નથી, કારણ કે ભગવાનના જે શંખો છે એ દિવ્ય છે. અને આ શંખનાદનું પરિણામ શું આવશે એ પણ આપણે આગળ જોઈશું. અને આ બધું વર્ણન જે સંજય ધૃતરાષ્ટ્રને કરે છે એટલે ચતુરાઈથી. જનરલી સંજય છે ઇનડાયરેક્ટલી ધૃતરાષ્ટ્રને અત્યારે પણ કહી દે છે કે તમારી જે છેતરવાની જે નીતિ છે ને, અને ગમે એમ કરીને દુર્યોધનને રાજ સિંહાસન ઉપર બેહાડી દેવાની જે તમારી કહેવાય કે કામના છે એ પ્રશંસાને પાત્ર
નથી. એટલે અહીંયા જ ધૃતરાષ્ટ્રને થોડુંક એંધાણ આપી દે છે કુરુવંશ છે ને માર્યો જશે. બરાબર. તો આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિત થતા વિભિન્ન ગગન ભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને વિતીર્ણ કર્યા. હવે આ બધા દિવ્ય શંખ તો ભગવાને અને પાંડવે વગાડ્યા, એનું પરિણામ શું આવે છે? પરિણામ આવે છે કે ધૃતરાષ્ટ્રના જે પુત્રો છે એનું હૃદય વિદીર્ણ થઈ જાય. હા બરાબર. ખૂબ જ દુઃખમાં જતા રહે છે. બરાબર. એમાં ઘણા બધા તો એમને ભગવાનના શંખનો ઘોષ સાંભળીને મૃત્યુ પામે છે. એટલે દુર્યોધનની ટુકડી શંખ ફૂકે તો પાંડવોના હૃદયને કઈ થતું નથી, કારણ કે એને ભગવાન કૃષ્ણમાં વિશ્વાસ હોય છે. એટલે આપણે પણ સમજવું જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણનો આપણે આશ્રય લઈએ, બરાબર, તો આપણામાંથી ભય નામનો જે ગુણ છે એ નીકળી જાય. બરાબર. દોષ છે એ નીકળી જાય. બીજા અધ્યાયના 40મા શ્લોકમાં આપણે જોયું હતું ને, નેહાભિક્રમના સોસ્તિ પ્રત્યવાયો ના વિદ્યતે સ્વ અલ્પમસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. કે મારા માટે થોડુંક, ભગવાન કે થોડુંક તું કરીશ ને, થોડી સેવા કરીશ ને, તો મહાન ભયમાંથી તું મુક્ત થઈ જાય. સ્વલ્પમસ્ય. તો આ તો બધા ભગવાનના શાશ્વત ભક્તો છે, ડરવાનું કોઈ કારણ નથી. ભય અને હારના સંકેતોના કારણે કૌરવોના હૃદય છે એ તૂટી જાય છે. આ 19મા શ્લોકની અંદર આવે છે. હવે 20મા શ્લોકની અંદર, તે વખતે હનુમાનજીના ચિહ્નથી અંકિત ધ્વજવાળા રથમાં આરૂઢ થયેલા પાંડુપુત્ર અર્જુને પોતાનું ધનુષ ઉઠાવ્યું અને તે બાણ છોડવા તૈયાર થયો. હે રાજન, ધૃતરાષ્ટ્રના પુત્રોના વ્યૂહમાં ગોઠવાયેલા જોઈને, ધૃતરાષ્ટ્રના પુત્રોને વ્યૂહમાં ગોઠવાયેલા જોઈને અર્જુને પછી ભગવાન શ્રી કૃષ્ણને આ વચનો કહ્યા. બરાબર. હવે તમને એમ થાય કે ભાઈ હનુમાનજી અહીંયા ક્યાંથી આવી ગયા? હનુમાનજી તો શ્રી રામ સાથે હતા ત્રેતા યુગમાં, અને અહીંયા તો દ્વાપર યુગ ચાલુ છે. અહીંયા તો હનુમાનજી ક્યાંથી? તો આની એક સુંદર મજાની ઘટના આપણે લેવલ 1માં ચર્ચા કરી હતી. હરે કૃષ્ણ યાદ છે બધાને? હરે કૃષ્ણ એડ્રેસ કરવો જોઈએ. હનુમાનજી શું કામ છે મહાભારત યુદ્ધની અંદર? શું કામ બિરાજમાન છે રથ ઉપર? કોઈને ખ્યાલ છે કે મારે રિપીટ કરવી પડશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રિપીટ કરો પ્રભુજી, કારણ કે અમને નથી યાદ. અમે સીમા સોનીની ક્લાસમાં હતા. ઓકે માતાજી, થેન્ક યુ. રિપીટ કરીએ તો અલકનંદા નામનું સુંદર સરોવર હોય છે. દ્રૌપદીજી ત્યાં વિહાર કરતા હોય છે, અને સુંદર મજાનું સહસ્ત્રદળ કમળ એમને ત્યાંથી દેખાય છે, મળે છે, અને ખૂબ પ્રભાવિત થઈ જાય છે દ્રૌપદી માતાજી. અને એ ભીમને કહે છે કે ભાઈ મારે આવા બીજા હજી જોઈએ છે, આવા કમળ તમે મારા માટે લાવી દો ને. બરાબર. કારણ કે મારે માધવને આપવું છે, શ્રી કૃષ્ણને આપવું છે, અને તમને પાંચેયને મારે આપવા છે આવા એક કમળ. બરાબર. અને આ જે કમળ છે એ હિમાલય ઉપર મળશે તમને. આ હિમાલયની તળેટીમાં અલકનંદા જે સરોવર છે. એટલે ભીમ છે એ તરત જાય છે દોડતો. ભીમની ગતિ આપને ખબર છે, કારણ કે વાયુપુત્ર છે. બરાબર. બધા ગુણો છે એની અંદર. 1000 હાથીઓનું બળ છે એની અંદર. એટલે આ રીતના દોડતો જાય છે, બધા ઝાડવાઓ તોડતો કેવાય જાય છે પ્રચંડ વેગથી. અચાનક બ્રેક લાગે છે એની. જોવે છે તો એક બંદર, વૃદ્ધ બંદર સૂતો હોય છે, એનું પૂંછડું છે એ ભીમના રસ્તામાં આવે છે. બરાબર. એટલે એમ થાય છે ભાઈ આ મારો રસ્તો રોકવા માટે આ બંદર વાંદરું વચ્ચે બેઠું છે. એટલે કે છે ભાઈ બંદર, આ પૂંછડું તારું સાઈડમાં લઈ લે. બંદર બહુ વૃદ્ધ, એટલે એમ કે છે કે ભાઈ હું તો બહુ વૃદ્ધ છું, મારા કરતા મારાથી પૂંછડું દૂર થતું નથી, તમે જ થોડું સાઈડમાં લઈ લો ને, વિનંતી કરે છે. એટલે ભીમ કે ભાઈ ઇટ્સ ઓકે, ચલો હવે વૃદ્ધ છે ને લઈ લઉં. એટલે ભીમ જે પૂંછડું ઉપાડવા જાય છે, પણ ભીમથી પૂંછડું ઉપડતું નથી, હલતુંય નથી. ઉપડવાની વાત તો દૂર. એટલે ભીમને જે અભિમાન હતું, અભિમાન અહીંયા તૂટે છે. બહુ પ્રયત્ન કરે છે, એમાં પૂંછડું હલતું નથી. પછી તો ત્યાં નમસ્કાર કરે છે કે ભાઈ તમે કોણ છો? મને ખબર છે કે તમે બંદર નથી, તમે વાંદરા નથી, તમે કઈક ગમે મહાન આત્મા છો, કઈક દેવ છો, કોણ છો? પછી હનુમાનજી ત્યાં પ્રગટ થાય છે, અને બંને બહુ ખુશ થઈ જાય, કારણ કે બંને વાયુપુત્ર ને. બરાબર. પછી હનુમાનજી આજે ભીમ શરણાગત થાય છે, એનાથી હનુમાનજી ખુશ થાય છે, અને હનુમાનજી એને વચન આપે છે કે જયારે દ્વાપર યુગની અંદર યુદ્ધ થશે, બરાબર, ત્યારે તારી ગદાની અંદર મારી ગદાનું જોર હશે, તાકાત હશે. તું એક ગદા મારીશ તો એમાં મારી ગદાનું તાકાત હશે, અને તું જયારે ચીખ રાડ નાખીશ, બરાબર, તો તારી ચીખની અંદર હનુમાનજી કે મારી ચીખ. એટલે જયારે ભીમ રાડ નાખે, તમે જો, બરાબર, ભીમ જયારે રાડ નાખે તો અડધા તો એમને ભાગી જાય, અને અડધાને એમને હાર્ટ એટેક આવી જાય, કારણ કે એમાં હનુમાનજીની ચીખ હોય છે. હનુમાનજી સાક્ષાત બિરાજમાન હોય છે. એટલે આ રીતના ભીમને વરદાન આપે છે કે હું હાજર રહીશ યુદ્ધની અંદર. બરાબર.
અને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનજીના રથ ઉપર બિરાજમાન છે, એટલે હનુમાનજી ત્યાં રથ ઉપર ભગવાનની સેવામાં આવે છે. કારણ કે કૃષ્ણ એટલે ખબર જ છે આપણને, ભગવાન શ્રી રામ. બરાબર, તો જ્યાં શ્રી રામ હોય ત્યાં એમના દાસ, નિત્ય દાસ, શાશ્વત સેવક હનુમાનજી હંમેશા બિરાજમાન હોય છે. બરાબર, તો જ્યાં હનુમાનજી છે, બરાબર, શ્રી રામજી છે, તો ઓબ્વિયસલી સીતાજી એટલે કે લક્ષ્મીજી, સીતાજી છે. હવે બધા ઉપસ્થિત છે, તો ભયનું કોઈ કારણ છે નહીં. અને બાકી ભગવાન શ્રી કૃષ્ણ ઋષિકેશ સ્વયં હાજર છે. બરાબર, એટલે આ એક નાની એવી ઘટનાથી તમને ખ્યાલ આવે કે હનુમાનજી છે એ મહાભારતના યુદ્ધમાં શું કામ છે. તો આપણે સ્લાઇડમાં જોઈ લઈએ 20મો શ્લોક ફરીથી, કે રથ ઉપર અર્જુનના ધ્વજમાં હનુમાનજી ભગવાન શ્રી રામના ભક્તનું પ્રતીક છે, વિજયના સંકેતો છે. હનુમાને ભગવાન શ્રી રામનું સહસંચાલન ત્રેતા યુગમાં રાવણને મારવામાં મદદ કરેલી ને, બરાબર, અને યુદ્ધ જીત્યા હતા. તો સેમ વે અહીંયા પણ હનુમાનજી હેલ્પ કરે છે. હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ. હરે કૃષ્ણ. તો ભગવાન કૃષ્ણ વ્યક્તિગત રૂપે તેમની ઇન્દ્રિયોની દિશામાન કરવા માટે પણ હાજર છે. તેને ઋષિકેશ કીધા છે. અર્જુનજીની જે જીત છે એ નિશ્ચિત છે. હવે 21મો અને 22મો જે શ્લોક છે, હવે આ શ્લોક થી અર્જુનજી છે ને થોડા કન્ફ્યુઝ થાય છે. એટલે ભગવાનને અચ્યુત કહે છે, હે અચ્યુત, કૃપા કરી મારા રથને બંને સૈન્યોની વચ્ચે ઉભો રાખો, કે જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છા વાળાઓને અને મહાન શસ્ત્ર સંઘર્ષોમાં જેમની સાથે મારે લડવાનું છે એને હું જોઈ શકું. અચ્યુત નો મતલબ શું થાય, કોણ કે છે? હરે કૃષ્ણ. અચ્યુત એટલે શું? ચલો, હવે બહુ ટાઈમ નહીં, તમારો સમય નહીં લેવો, થોડી વારમાં પૂરું થઈ જશે. અચ્યુત નો મતલબ ભગવાન માતાજી કદી ચૂકતા નથી, એને અચ્યુત કહેવાય. સ્થિર એકદમ. અચ્યુત જેનો ક્યારેય નાશ નથી થતો, ક્યારેય ચ્યુત નથી થતા. એક તો આજ છે, બરાબર, એક અર્થ આ છે. બીજો અર્થ મને કોણ કે છે? અતુલા માતાજી બોલ્યા. યસ યસ, ઓકે, બંને અર્થ આવી ગયા. શ્રીલા પ્રભુપાદજી સુંદર મજાનો અર્થ આપે છે કે ભગવાન શ્રી કૃષ્ણ ક્યારેય ભક્તો પ્રત્યે સ્નેહ પ્રદર્શિત કરવા માટે ચૂકતા નથી. ભક્તને જ્યારે જ્યારે ભગવાનની જરૂર પડે ભગવાન હંમેશા હાજર હોય છે. અને આપણી પાસે એના સેંકડો અઢળક એક્ઝામ્પલ છે. હમણાંનું જ આપણે એક્ઝામ્પલ લઈએ તો નરસિંહ મહેતા, ભગવાન સાક્ષાત હાજર હોય છે. નરસિંહ મહેતા કીર્તન કરવામાં વ્યસ્ત થઈ જાય, ભગવાન દ્વારકાથી દોટ મૂકે, ભાઈ ચાલો હવે આ તો મારા ભજનમાં વ્યસ્ત થઈ ગયો અને કામ મારે કરવા પડશે. એટલે અચ્યુત, અચ્યુત કે છે. તો પૂર્ણ પુરુષોત્તમ હોવા છતાંય એ એમના સખા એની સેવા સ્વીકારે છે, સારથી બને છે. તો ભગવાન અને ભક્તનો સંબંધ બહુ દિવ્ય છે ને. જનરલી ભક્તો છે ભગવાનની સેવા કરવાનો મોકો શોધતા હોય છે. તેમ એવી જ રીતના ભગવાન છે એ ભક્તોની સેવા કરવાનો અવસર ક્યારેય ચૂકતા નથી. ભગવાન તો નહીંતર આજ્ઞા આપનાર છે, પણ છતાં ભગવાન છે ભક્તની આજ્ઞા સ્વીકારવા માટે હંમેશા તત્પર હોય છે. ભગવાનને ખૂબ ગમે છે, બરાબર, ભગવાનને ખૂબ આનંદ આવે છે. તો અર્જુન છે ભગવાનના શુદ્ધ ભક્ત છે. એને યુદ્ધ કરવાની ઈચ્છા હોતી નથી, પણ શાંતિપૂર્ણ સમાધાન કઈ નીકળતું નથી. ભગવાન પોતે પણ જાય છે ને શાંતિ દૂત બનીને, બધાએ જોયું હશે, વાંચ્યું હશે, પણ છેલ્લે યુદ્ધ સિવાય કોઈ ઓપ્શન બચતો નથી. એટલે ધૃતરાષ્ટ્રના દુર્બુદ્ધિ વાળા પુત્રોને પ્રસન્ન કરવાની ઈચ્છાથી જેઓ અહીં યુદ્ધ કરવા આવ્યા છે, તેમનું મને નિરીક્ષણ કરવા દે. એ નિરીક્ષણ કરવા જાય છે, શક્તિનો અંદાજ કાઢવા માટે જાય છે. બરાબર, અર્જુનજી અહીંયા કઈ વાટાઘાટો કરવા માટે કે ભાઈ સરેન્ડર થવા માટે નહીં, પણ એક શક્તિનો અંદાજ કાઢવો છે. કારણ કે એને તો ખબર છે કે વિજય આપણો જ છે. ભગવાન શ્રી કૃષ્ણ છે, માતાજી લક્ષ્મીજી છે, હનુમાનજી છે. બરાબર, તો આ રીતના 21 થી 23મો શ્લોક આપણે જોઈએ સ્લાઇડની અંદર, કે અર્જુન છે ભગવાનને અચ્યુત તરીકે બોલાવે છે. આપણે હમણાં જોયું કે ભક્તો પ્રત્યે સ્નેહમાં ક્યારેય નિષ્ફળ જતા નથી. ભગવાન શ્રી કૃષ્ણ પ્રેમ અને કારણ વગરની દયાથી સારથીનું સ્થાન સ્વીકારે છે. કારણ કે ભગવાન અને ભક્તનો જે સંબંધ છે ખૂબ મધુર છે, ખૂબ દિવ્ય છે. નિરપેક્ષ શુદ્ધ ભક્તોની સેવા કરવામાં ભગવાનને આનંદ આવે છે. કોઈ પણ સ્થિતિમાં પણ ભગવાનની સર્વોપરિતા છે એને કોઈ પડકારી ના શકે. એવું નહીં કે સારથી બની ગયા એટલે ભગવાનની જે સર્વોપરિતા છે કે કહેવાય ખતમ થઈ ગઈ. ના, ભગવાન દરેક જગ્યાએ વિદ્યમાન છે. વિરાટ સ્વરૂપ બતાવે જ છે ને આગળ. બરાબર, તો અર્જુન શુદ્ધ ભક્ત હોવાથી લડવાની કોઈ ઈચ્છા નથી. 22મા શ્લોકમાં એમ કે છે કે અર્જુનને યુદ્ધ કરવાની કોઈ ઈચ્છા નથી, કારણ કે ભગવાન શુદ્ધ ભક્ત છે. બરાબર, સંબંધીઓ, મિત્રો અનિચ્છનીય યુદ્ધની માંગ કરવા માટે કેટલા નમેલા છે તે જોવા માંગતો હતો. તેઓ એવા સમર્થકોને જોવા માંગતા હતા જે દુષ્ટ વિચારસરણી ધરાવતા દુર્યોધનને ખુશ કરવા માંગતા હતા. અલ્ટિમેટલી તાકાતનો અંદાજ લગાડવો હતો.
એટલે અર્જુનજી ભગવાનને કે છે કે ભગવાન રથ વચ્ચે લઈ લો. ભગવાનને ઓર્ડર કરે છે અને ભગવાન છે સ્વીકારે છે. જો તમે ભગવાન અને ભક્તના સંબંધો કેટલા સુંદર છે. 23મા શ્લોકની અંદર જે ઉપમા છે એ એક એક્ઝામ્પલ આપેલું છે કે ભાઈ એક જ ટોળાના પક્ષીઓ એક સાથે ઉડે, બરાબર, એક જ ટોળાના પક્ષીઓ, બરાબર, કે ધૃતરાષ્ટ્રના બધા કૌરવો એક સાથે, કોઈ વિચારતા જ નથી કે આ ધર્મ છે એવું વિચારવું જ નથી, બધા ટોળા થઈ અને ઉડા રાખે છે, અધર્મમાં પડે છે. હવે આ છેલ્લી સ્લાઇડ છે. તો 24મા શ્લોકમાં હવે સંજય કહે છે કે હે ભરતવંશી, અર્જુન દ્વારા આ પ્રમાણે સંબોધિત થયેલા ભગવાન કૃષ્ણ એ બંને પક્ષોના સૈન્યોના મધ્ય ભાગમાં ઉત્તમ રથને સ્થાપિત કરે છે. તો ભગવાન છે એ ભક્તની ઈચ્છા પૂર્ણ કરવામાં, ભક્ત પ્રત્યે સ્નેહ પ્રદર્શિત કરવામાં ક્યારેય ચૂકતા નથી. ભક્તે કીધું, ઈચ્છા કરી, ભગવાન લઈ લો, ઇટ્સ ઓકે, હું લઈ લઉં છું, બરાબર. આ શ્લોકની અંદર એક ગુડા કેસ ભગવાન માટે સંબોધન થાય છે. પ્રભુપાદજી લખે છે ભાવાર્થ ની અંદર, ગુડા કેસ એટલે નિંદ્રા ઉપર જીત મેળવવી, બરાબર, કે જેને નિંદ્રાને જેને જીતી લીધી છે એને કહેવાય ગુડા કેસ, બરાબર. તો નિંદ્રા અથવા બીજું અજ્ઞાન પણ થાય છે. તો મહાન ભક્ત છે ભગવાનનું સતત ચિંતન કરતા, અર્જુનજી છે ભગવાનનું નામ, રૂપ, ગુણ, લીલા સતત ચિંતન કરે, એટલે એને નિંદ્રા ઉપર વિજય મેળવી લીધો હતો, કારણ કે ભગવાનનું સતત રટણ કરતા હતા. 25મા શ્લોકમાં ભીષ્મ, દ્રોણ તથા વિશ્વભરના અન્ય બધા જ રાજાઓની ઉપસ્થિતિમાં ભગવાને કહ્યું, હે પાર્થ, અહીં એકત્રિત થયેલા બધા કુરુઓને જો, પશ્યતામ. પેલો શબ્દ છે જે ભગવાન પેલા ચેપ્ટર ની અંદર કઈ બોલતા, અત્યાર સુધી ભગવાન કઈ જ બોલતા નથી, સાંભળે છે શાંતિથી, હજી પણ આગળ સાંભળે છે, બીજા અધ્યાયથી ભગવાન બોલશે, પેલા સાંભળી લે છે બધું. અર્જુનની જે કઈ ઈચ્છાઓ છે ભગવાન પૂર્ણ કરે છે, સાંભળે છે, ખાલી એક જ વસ્તુ બોલે છે કે જો, બીજું કઈ બોલતા નથી. તો ભગવાન છે એ એનો રથ છે એ ભીષ્મ અને દ્રોણની સામે જ લઈ જાય છે. ભગવાનની લીલા જુઓ, ભગવાનની ઇન્ટેલિજન્સ જુઓ તમે, કે નહીતર એ કર્ણ સામે રાખી શકે, દુર્યોધન સામે રાખી શકે, બરાબર, પણ તો એની સામે રાખે ને તો અર્જુનજી કન્ફ્યુઝ ના થાય, અર્જુનજી મૂંઝાય નહીં. ભગવાનને તો અર્જુનજીને મૂંઝવવાના જ છે, કન્ફ્યુઝ જ કરવાના છે, તો જ ભગવાન છે ભગવદ ગીતા બોલી શકશે ને. એટલે ભીષ્મ અને દ્રોણની સામે મૂકે છે. ભીષ્મ છે એ અર્જુનજી માટે શેનું પ્રતીક છે? એટેચમેન્ટ એન્ડ ભીષ્મ છે અર્જુનજી માટે એટેચમેન્ટ ટુ મટીરિયલ રિલેશનશિપ, એટલે કે સંબંધો, ને દ્રોણ છે એ શિક્ષક, એટેચમેન્ટ ટુ મટીરિયલ નોલેજ. અત્યારે પણ ભક્તિમય સેવામાં આગળ વધવા માટે સૌથી મોટા બે ઓબ્સ્ટેકલ છે. એક તો નોલેજ, બધા ભક્તિમય સેવામાં આવે તો એનું પોતાનું ભૌતિક જ્ઞાન લઈને આવે કે ભાઈ આ બધું તો ઠીક છે, પણ આવું અમારી સાયન્સની બુકમાં ક્યાંય ભણવામાં આવતું નથી. આપણે એમ કહીએ કે આપણે બધા ભગવાન માંથી આવીએ છીએ, ભગવાન પોતે એમ કે છે કે આપણે, કે ભગવાન એમ કે છે કે હું તમારો પિતા છું, તમે બધા મારા અંશો છો. તો આ બધા ભૌતિક નોલેજ લઈને ઘણા બધા, તમે બધા લેવલ 2 માં આવી ગયા, મતલબ તમને બધાને ક્લેરિટી છે, આ તમારા બધાની વાત નથી થતી. પણ ઘણા બધાને ડાઉટ હોય, ભાઈ મારી કઈ સાયન્સની બુકમાં તો આવું ક્યાં આવતું નથી ભાઈ. એમાં તમે ડાર્વિનનો ઉત્ક્રાંતિ વાત ભણ્યા હતા કે ભાઈ પેલા આપણે બંદર હતા, ને બંદર માંથી ધીમે ધીમે કહેવાય આદિમાનવ બન્યા, પછી ધીમે ધીમે મનુષ્ય બન્યા, અથવા તો કહેવાય બિગ બેંગ થિયરી, બરાબર છે, કે ભાઈ મોટો બોમ્બ બ્લાસ્ટ થયો ને પછી એમાં શરીરમાં કહેવાય કે ખૂબ તાપ હતો, પછી ધીમે ધીમે ઠંડો પડે, ને પછી એક કોષી સજીવ, દ્વિકોષી સજીવ, ને એમ કરતા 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 એ કે આપણે અહીંયા આવ્યા છીએ. હવે એકે શાસ્ત્રમાં આવો કોઈ ઉલ્લેખ નથી ડાર્વિનની ઉત્ક્રાંતિ. આપણા શાસ્ત્ર બહુ ક્લિયર છે, આપણા પૂર્વજો છે, ઋષિ મુનિઓ છે, ભગવાન સ્વયં છે આપણા પૂર્વજો, આપણે કોઈ વાંદરામાંથી આવતા નથી. પણ આપણે આ આપણું મટીરિયલિસ્ટિક નોલેજ લઈને આવીએ છીએ, જે દ્રોણને રિપ્રેઝન્ટ કરે છે. અને બીજું આપણા રિલેશનશિપ, આપણે આપણા ભૌતિક રિલેશનશિપ હોય ને એ આપણને ખૂબ જ એટેચમેન્ટ હોય તો ભક્તિમય સેવામાં આગળ વધવામાં આપણને ક્યારેક વિઘ્ન, ક્યારેક આપણે માતા પિતા એમ કે ને કે હું આખો દી કૃષ્ણ કૃષ્ણ કરીશ, આપણી પત્ની હોય તો એમ કે એક કામ કર, તું પેલા કા છે ને તું ભાઈ કૃષ્ણનું સિલેક્ટ કર, તારા કૃષ્ણજીનું, કા તું મારું સિલેક્ટ કર, આવું કે. એટલે આ બે ઓબ્સ્ટેકલ છે, બરાબર. ઘણા બધા નસીબદાર હોય કે બે સરસ રીતના બેલેન્સ થતું હોય, પણ નહીતર મોટા ભાગે આ બે ઓબ્સ્ટેકલ આવે ભક્તિમય માર્ગમાં આવે. સેમ વે અર્જુનજીને આ બે ઓબ્સ્ટેકલ ભગવાન બતાડવા માટે લઈ જાય છે, ભીષ્મ અને દ્રોણ. ભગવાન ધારે તો બીજા સામે રથ રાખે તો અર્જુનજી એટલા કન્ફ્યુઝ ના થાય, કર્ણની સામે રાખે તો અર્જુનજી તરત તૈયાર થઈ જાય કે હાલો ભગવાન યુદ્ધ કરી જ નાખીએ, કઈ વિચારવું નથી. દુર્યોધનની સામે રાખે તોય કઈ ના વિચારે, પણ ભીષ્મની સામે રાખે એટલે એમ થાય કે નહીં, નાનો હતો હું, ભીષ્મદેવના સુંદર મજાના સ્વચ્છ કહેવાય સફેદ વસ્ત્ર હતા તોય હું દોડીને જતો, મારા ગારા વાળા પગ હોય, બરાબર, તોય હું બેસી જતો, અને એમના કપડા ખરાબ થતા તોય મને કહેવાય એકદમ વાલ કરતા.
દ્રોણ છે બરાબર મારા પ્રત્યે એટલા પ્રેમાળ હતા કે એમના પુત્ર અશ્વત્થામા કરતા પણ મને વધારે વિદ્યાઓ આપેલી છે, મને ખૂબ પ્રેમ કરતા. એટલે બે વસ્તુમાં એ ફસાઈ જાય છે. બોલો ભગવાન છે બરાબર અર્જુનજીને કન્ફ્યુઝ કરવા માટે, યોગ માયામાં મૂકવા માટે, એકચ્યુઅલી એને યોગ માયામાં મૂકવા માટે ભીષ્મ અને દ્રોણ સામે રથને રાખે છે. બંને પક્ષોની, હવે આપણે 26મો શ્લોક જોઈએ, બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઉભેલા અર્જુને, હવે બધા રિલેટિવના નામ આવે, બધાને જોવે છે, કાકાને જોવે, દાદાઓ, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પુત્રો, પોત્રો, મિત્રો, સસરાઓ તેમજ શુભેચ્છકોને જોવે છે. જયારે કુંતી પુત્ર અર્જુન મિત્રો તથા સંબંધીઓની વિભિન્ન શ્રેણીઓને જોઈએ ત્યારે કરુણાથી અભિભૂત થઈ ગયા. ઓલરેડી ભીષ્મ અને દ્રોણને જોઈને તો ભાંગી પડ્યા હતા અર્જુનજી, અને હવે પાછા બીજા બધા રિલેટિવને જોયા બરાબર, એટલે વધારે ડિપ્રેસ થઈ ગયા બરાબર. તો 24મો શ્લોક આપણે જોયું, ગુડા કેશે લખેલું છે સામે. 25મા શ્લોકની અંદર ભગવાન એ અર્જુનજીનું હૃદય છે સમજી જાય છે બરાબર. તો ઓકે, 26મા શ્લોકની અંદર બધા સંબંધીઓ, મિત્રો, શુભેચ્છકો, ભીષ્મ, સોમદત્ત આ બધાને જોયું, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય જેવા શિક્ષકો, શલ્ય શકુની જેવા મામા, દુર્યોધન જેવા ભાઈઓ, લક્ષ્મણા જેવા પુત્રો, અશ્વત્થામા જેવા મિત્રો બધાને જોવે છે, અને બધાને જોઈને કરુણાથી અભિભૂત થાય છે અને દયા આવે છે બરાબર. તો અહીંયા આખું ચેપ્ટર ફિનિશ થાય નહીં, આપણે એક વિભાગ છે અહીંયા ફિનિશ થાય, આ એનો સારાંશ છે. આપણે સારાંશ લઈશું. અહીંયા વચ્ચે એક સ્લાઇડ હતી, ભગવાનના બધા નામ હતા, આવતીકાલે કદાચ શેર કરીશ જો આજે મને ના મળે તો. ઓકે, આઈ થિંક આમાં એ સ્લાઇડ મિસ છે. યસ, ઓકે, આમાં એ સ્લાઇડ મિસ છે. ભગવાનના બધા નામ છે અને એનો અર્થ છે, કાલે શેર કરીશું. તો અહીંયા પેલું સેશન આપણું પૂરું થાય છે બરાબર, લેવલ 1 નું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.